नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषाय शून्यवादी पाश्चात्यादिशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधरा श्रीवासादि गौर भक्तवृंदा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे हरे जय निताई गौरंग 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 जय राधा कृष्ण चंद्र राधे जय श्री राधे गोविंदा राधे गोविंदा राधे गोविंदा जय श्री राधे गोविंदा जय श्रीला प्रभुपाद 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 जय श्रीला प्रभुपाद हरे कृष्ण थैंक यू जल्पा माता जी हरे कृष्ण हार्दिक कीर्तन કર્યું છે આપણે બહુ સરસ બધાનો ખૂબ ખૂબ સ્વાગત છે
ભગવદ્ ગીતાના આ સત્રમાં આપણે આ શરૂઆત કરીએ એ પહેલા હું જે લોકોએ આજે વહેલા આવીને હરે કૃષ્ણ મહામંત્રની માળા વિડીયો ઓન સાથે કરી છે એમનો હું આભાર પ્રગટ કરી લઉં. કેવુર પ્રભુજી, જયશ્રી માતાજી, જલ્પા માતાજી, ખુશી માતાજી, તેજસ પ્રભુજી બધાએ વિડીયો ઓન સાથે માળા કરી છે. તો આ બધાનો ખૂબ ખૂબ અભિનંદન છે. આ જ રીતે જે રોજનું સત્ર હોય છે, જસ્ટ ફોર એટ ધ સેક ઓફ રિપીટેશન ઓલ્સો, એ આ રીતે જ હોય છે કે અમે સૌથી પહેલા લગભગ અડધો કલાકથી થોડા સમય પહેલા ભગવદ્ ગીતાના બધા શ્લોક અને એનો અનુવાદ કરીએ છીએ, પછી એક મહામંત્રની માળા કરીએ છીએ, કીર્તન કરીએ છીએ અને આ રીતે શરૂઆત થાય છે. તો વી આર એટ .9. તમારા બધાનું સ્વાગત કરું છું. હરે કૃષ્ણ. હા, થેન્ક યુ ખુશી માતાજી. તો તમારા બધાનું ખૂબ જ હાર્દિક સ્વાગત છે આ વિશ્વના સૌથી મોટા ભગવદ્ ગીતાના અભિયાનમાં. હા, અત્યાર સુધીમાં 5 લાખથી વધારે લોકોએ આમાં ભાગ લીધો છે અને એ સંખ્યા વધતી જ જાય છે. અને એ આજે યજ્ઞ છે, ગીતાનો મહાયજ્ઞ. એ યજ્ઞ જે છે એ પોતાનામાં જ સ્વયં પ્રભાવિત છે, કારણ કે આજનો જે સમય છે એ સમયમાં આપણે બધા જ કોઈને કોઈ, જેને કહેવાય કે એક ચુનૌતીભર્યું જીવન જીવી રહ્યા છીએ, રાઈટ? અને આપણને હંમેશા એમ થાય કે વોટ એમ આઈ ડુઈંગ, હું જે કરું છું શું કામ કરું છું, અને મારા જીવવાનો શું મતલબ છે, કે દરેકના મનમાં અલગ અલગ પ્રકારના પ્રશ્નો ઊભા થાય. અને ભગવાન કૃષ્ણએ કીધું છે ગીતામાં કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે, એટલે હજારોમાંથી એક જણાને આવા પ્રશ્ન થાય. એટલે અહીંયા તમે બધા જે આયા છો એ ભગવાનના સિલેક્ટેડ માણસો છો કે જેને એવો પ્રશ્ન થાય છે કે વાય એમ આઈ, વોટ એમ આઈ ડુઈંગ. એટલે એ પ્રશ્ન થાય, એ લોકોને એમ થાય કે ચલો મને ગીતામાં જાણવા દે કે ગીતામાં શું છે. અને એવા લોકો જે છે એ આ કોર્સમાં જોડાય છે. અને મેં તમને કીધું એ પ્રમાણે 5 લાખ જેટલા લોકો અત્યાર સુધી જોડાયા છે. દર મહિને એક નવી બેચ આવે છે. અને અત્યારે બી અહીંયા પણ ઘણા બધા સ્વયંસેવકો, વોલિયન્ટર્સ જે છે, ઘણા બધા જે પાર્ટિસિપન્ટ્સ છે, કો હોસ્ટ છે, એડમિન છે, એ બધા જ પાછળની બેચોમાં આ કોર્સમાંથી લાભાન્વિત થઈ ચૂકેલા છે. અને મને જણાવતા અત્યંત આનંદ થાય છે કે લગભગ 500થી વધારે વોલિયન્ટર્સ અને 55 થી વધારે ટીચર્સ, એટલે રોજના 55 થી વધારે ક્લાસ ચાલી રહ્યા છે 11 અલગ અલગ ભાષાઓમાં, 11 લેંગ્વેજીસ, અને બાળકોની અને મોટાઓની, એટલે એડલ્ટ્સ અને કિડ્સ બંનેની બેચો ચાલી રહી છે દરેક ભાષામાં. અને અલગ અલગ ટાઈમે, સવારની 6 વાગ્યાની, સાંજની 7 વાગ્યાની, રાતની 9 વાગ્યાની, એવી જ રીતે બધી જ લેંગ્વેજીસમાં. તો એ રીતે આટલો મોટો, જેને કહેવાય કે જે ફેલાવ થઈ શક્યો છે. અને તદ્દન આને કહેવાય કે આ કોર્સ જે છે એ જ્યારે કોન્સીવ કર્યો ત્યારે બહુ વિચારવામાં આવ્યું હતું. ગયા વર્ષે જૂનમાં આ કોર્સનો પહેલી બેચ જ્યારે એનાઉન્સ થઈ ત્યારે ઇસ્કોન નંતુર રાધા ગોવિંદા મંદિરના જે પ્રમુખ છે નામાનિષ્ઠા પ્રભુ, એમને ખૂબ ચર્ચાઓ કરી. એકચ્યુઅલી એ વખતે જે કહેવાય કે કોરોનાનું લોકડાઉન એ બધું જે કહેવાય કે નવું હતું. અને ત્યારે એમના જે ગુરુ મહારાજ છે, જય પતાકા સ્વામી મહારાજ, કે જે શિલા પ્રભુપાદના શિષ્ય છે, તો એમને કીધું કે આપણે ફેલાવો કરીએ અને બધાને આજે ઘેર બેઠા આ જ્ઞાનની ગંગા મળી રહે એવો ટ્રાય કરીએ. તો એમને આ જે કહેવાય કે બિલકુલ નિઃશુલ્ક ફ્રી ઓનલાઈન જે કોર્સ છે શરૂ કર્યો. અને એટલા બધા લોકો જોડાયા અને લોકોનો એટલો બધો એમાં ઉત્સાહ હતો. તો એના કારણે એને પછી નેક્સ્ટ લેવલ પર લઈ ગયા, લેવલ 2, નેક્સ્ટ લેવલ, લેવલ 3, નેક્સ્ટ લેવલ, લેવલ 4. આ બધા જ કોર્સો બનાવ્યા. અને જેવી રીતે આપણને બધાને જીવનમાં બધી જ જે ઇમ્પોર્ટન્ટ ઉપયોગી વસ્તુ છે બધી ફ્રી હોય છે, રાઈટ? સૂર્યપ્રકાશ તો કે ફ્રી, હવા આપણે તો કે ફ્રી. પેલા કોરોના થયો અને ઓક્સિજન લેવા માટે ફાંફા મારીએ અને એ ઓક્સિજનના જે ચાર્જ હોય એ જોઈએ તો આપણને કેટલું હાઈ લાગે. પણ આ જે ભગવદ્ ગીતા છે એ અને જે હવામાંનો ઓક્સિજન છે બંને ફ્રી છે, રાઈટ? એટલે આખું જ જે વાતાવરણ છે ફ્રી કરવામાં આવ્યું છે. અને હું તમને બધાને પહેલા મારો પરિચય આપી દઉં. મારું નામ ધર્મેશ રાવલ છે. હું વડોદરા, ગુજરાત, ભારતમાંથી બોલી રહ્યો છું. હું ભારતની એક મલ્ટીનેશનલ કંપનીમાં સિનિયર ડેપ્યુટી જનરલ મેનેજર તરીકે કામ કરી રહ્યો છું. અને મારી સાથે જેટલા બી બધા વોલિયન્ટિયર, સ્વયંસેવક, પડદા પાછળના કલાકારો, જેને કહેવાય કે આ બધું ટ્રાન્સલેશન ને એ બધું ઓવરનાઇટ ટ્રાન્સલેશન, કારણ કે કોર્સ પહેલા શરૂઆતમાં ઇંગ્લિશથી ચાલુ થયો,
પછી બધી લેંગ્વેજીસમાં ફેલાયો, તો એ ટ્રાન્સલેશન ને એ બધામાં એટલી બધી મહેનત, પ્રૂફ રીડિંગ છે, પછી મેનેજમેન્ટ કરવાનું હોય, એડમિન કરવાનું હોય, તે બધામાં ઘણા બધા જેને કહેવાય વોલિયન્ટર્સ કામ કરી રહ્યા છે. લગભગ 25 વોલિયન્ટર્સ છે. અને એટ વન પોઈન્ટ ઓફ ટાઈમ આપણે જોઈશું તો આપણે એમને સાંભળી પણ શકીશું. તો એ બધાના અથાગ પ્રયત્ન થકી આ ભગવાન કૃષ્ણનું જે શુદ્ધ જ્ઞાન છે એ તમારા સુધી લાવવા માટે હું એક માધ્યમ બન્યો છું. એનો મને આનંદ છે. અને મારી તમને વિનંતી છે કે તમે આ કોર્સમાં જ્યારે આવો છો, તમારા જીવનનો બહુમૂલ્ય 1 કલાક બહુ જ કિંમતી છે, રાઈટ? ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નોબડી કેન થ્રો 1 hour કે ભાઈ જાઓ ને ગમે ત્યાં આગળ જઈને 1 કલાક આપી દો. આજકાલ કોઈને પણ પૂછો તો એમ કે બહુ બિઝી છું યાર, કામ બહુ છે મારે. એટલે 1 કલાક તમે જ્યારે એમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છો તો તમારે ચોક્કસ વિચારવું જોઈએ કે આ 1 કલાક હું ઇન્વેસ્ટ કરું છું તો વોટ આઉટકમ આઈ વિલ ગેટ, રાઈટ? અને આપણે ગુજરાતી તો જનરલી બધા બિઝનેસ માઇન્ડસેટ વાળા હોઈએ. ક્યાંય પણ ઇન્વેસ્ટ કરીએ તો બરાબર કેટલા ટકા રિટર્ન મળવાનું છે, રાઈટ? રિટર્ન મળે તો પછી આપણે રીઇન્વેસ્ટ કરીએ, નહીં તો જે ઇન્વેસ્ટ કર્યું હોય એ બી પાછું લઈ લઈએ, રાઈટ? વી આર વેરી વેરી કોન્શિયસ એન્ડ વેરી વેરી બિઝનેસ માઇન્ડેડ પીપલ. તો એ જ જે ભાવ છે એ ભાવ અહીંયા લઈને આવવાનો છે આપણે, કે હું એ ભગવદ્ ગીતાના ક્લાસમાં જઉં છું 1 કલાક, તો આઈ હેવ ટુ ગેન સમથિંગ. મારે કંઈક મેળવવું જ જોઈએ, રાઈટ? અને શેનાથી આવશે? એ 3 વસ્તુ તમારે લઈને આવવાની: ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય. આ 3 વસ્તુ કોઈ ટીડી ટોકમાંથી નથી આવેલી. આ 3 વસ્તુ ઇસ્કોન જે સંસ્થા છે એના જે સંચાલક અથવા મેઇન જે કરતા છે, જે ભગવદ્ ગીતામાં પ્રભુપાદ લખે છે, રૂપ ગોસ્વામીએ પોતાના ઉપદેશામૃત પુસ્તકમાં લખેલું છે. એટલે એક તો ઉત્સાહ બહુ જરૂરી છે. રોજ જે આવવું હોય તમારે, રોજ 9 વાગે ટાઈમ કાઢીને અહીંયા આગળ જોઈન થઈ જવું હોય તો ઉત્સાહ જોઈએ, આનંદ જોઈએ કે યસ હું કંઈક કરી રહ્યો છું અને જે મારા જીવન માટે બહુ મૂલ્ય છે એટલે કરવું જોઈએ, એવો ઉત્સાહ. બીજું નિશ્ચય જોઈએ, કારણ કે આપણે કંઈ બી કામ ચાલુ કરીએ તો કંઈક એમાં અડચણ આવી શકે, અથવા તો કંઈક કોલ આવી શકે, કે કંઈક બીજું કંઈક પ્રાયોરિટી આવી શકે. તો તમારે એ પ્રાયોરિટી હોવી જોઈએ કે નહીં, મારી આ ફર્સ્ટ પ્રાયોરિટી છે, આઈ વોન્ટ ટુ કન્ટિન્યુ અને ફિનિશ 18 days. અને ત્રીજું છે ધૈર્ય. ધૈર્ય એ આ 2 વસ્તુની સાથે જ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે આપણે અત્યાર સુધી કદાચ કશું એવું વાંચ્યું ના હોય કે કશું એવું જોયું ના હોય, એવું પણ બને, રાઈટ? મારા આગળના ક્લાસના પણ મને અનુભવ છે. તો ક્યારેક એવું બને કે ક્યારેક ગીતા સિવાય ગી ને તા 2 શબ્દ સિવાય કશું ખબર ના હોય આપણને. અને દેટ ઇઝ ઓલ રાઈટ, ઓલ ફાઇન, કારણ કે વી અન્ડરસ્ટેન્ડ કેવી રીતે આપણો ઉછેર થયેલો છે, રાઈટ? તો એવું બને છે. પણ આપણે ધૈર્ય રાખવું જોઈએ કે અહીંયા જે રોજ નવા અધ્યાયમાં કૃષ્ણજીના દ્વારા આપણા ઉપર જે નવા ફંડા, નવી ફિલોસોફીઝ, નવા જેને કહેવાય કે આઈડિયાઝ ફ્લોટ કરવામાં આવે અને આપણને ખબર ન પડે ક્યારેક કશાકમાં, તો પણ ધીરજ રાખીને, પેશન્સ રાખીને આપણે એમાં કન્ટિન્યુ કરીએ તો એવું થાય કે સ્લોલી આપણે એમાંથી જેને કહેવાય કે ગ્રહણ કરવા માટે એ થઈ શકે. અને કોઈક લોકોને 5 અધ્યાય પછી, કોઈને 10 અધ્યાય પછી, કોઈને 18 અધ્યાય પછી પણ એમ અનુભવ થાય તો ઓ માય ગોડ, આ ટોટલી લાઈફ ટ્રાન્સફોર્મિંગ જેને કહેવાય ને ફિનોમિના, કે આખું જીવન આપણું પરિવર્તન કરી નાખે ને, એટલી અદ્ભુત શક્તિ છે ભગવદ્ ગીતામાં. અને હું આ ખાલી એમ જ નથી કહેતો, જેટલા પાર્ટિસિપન્ટ છે એમનો જે ફીડબેક મળ્યો છે, જે હું પોતે પણ એમાંથી પસાર થયો છું, મને જે ફીડબેક, મને પોતાનામાં જે પરિવર્તન લાગ્યું છે, એ જ વસ્તુ હું તમને અત્યારે કહી રહ્યો છું. એટલે આ 3 વસ્તુ જરૂર જોઈએ. અમે એવું કહીએ કે જે 18 અધ્યાય પૂરા કરે ને એ ક્રીમ કહેવાય, બટર. આપણે છાશમાંથી માખણ કાઢીએ તો કેવું હોય, એટલે એ જે ક્રીમ લોકો હોય એ નેક્સ્ટ લેવલ 2 માટે, હાયર સ્પિરિચ્યુઅલ લાઈફમાં હાયર એડવાન્સમેન્ટ માટે એ લોકો આગળ વધી શકે છે. એટલે મારી તમને બધાને વિનંતી છે કે તમે આ સુંદર જેને કહેવાય જીવનનો અમૂલ્યમાં અમૂલ્ય નિર્ણય લીધો છે, તો એ નિર્ણયને વળગી રહીને અને 18 દિવસ ઉત્સાહ સાથે, નિશ્ચય સાથે અને ધૈર્ય સાથે આવો અને આ મહાન યજ્ઞમાં તમે આહુતિ આપો. મેં તમને કીધું એમ કે ધેર ઇઝ અ ઇમન્સ રિટર્ન. એ હું તમને પ્રોમિસ કરું છું કે જો તમે તમારા જીવનના 18 કલાક તમે આ યજ્ઞમાં આહુતિ આપશો તો તમને એવું જેને કહેવાય અણમોલ જ્ઞાન, અણમોલ શક્તિ અને અણમોલ આનંદ મળશે કે જે તમે આજીવનભર તમે એની સાથે જીવી શકશો, અને બિયોન્ડ ધ લાઈફ ઓલ્સો, એટલે બિયોન્ડ ધીસ લાઈફ ઓલ્સો. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આ કોર્સ વિશે ટૂંકમાં કહી દીધું. 18 દિવસનો 18 અધ્યાય. દરેક અધ્યાય પૂરો થયા પછી એક ક્વિઝ આવશે તમારે વોટ્સએપમાં. એ ક્વિઝ તમારે અટેન્ડ કરવાની હશે. એમાં લગભગ 10 મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન હશે. મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન બહુ બધા એના ઓપ્શન હોય, 4 ઓપ્શનમાંથી તમારે સિલેક્ટ કરવાના હોય. એ રીતે તમે ક્વિઝ પૂરી કરો. ક્વિઝ પૂરી કરો એટલે તમને એનું સર્ટિફિકેટ મળે છે કોર્સ પૂરો કરવાનું, જે ઇસ્કોન તરફથી રજૂ કરવામાં આવે છે.
એટલે એ સર્ટિફિકેટનો તમને લાભ મળશે અને તમે પછી લેવલ 2માં પણ લાગી શકો છો. જે યંગ લોકો છે, જે કિડ્સ છે, અથવા તો જે ખરેખર જેને કહેવાય કે એટ ધ અર્લી સ્ટેજ ઓફ લાઈફ, એમને તો હું ખરેખર કહીશ કે બહુ જ ભાગ્યવાન છો તમે. યુ આર સો લકી, ઇમન્સલી લકી. જીવનના આટલા અર્લી સ્ટેજમાં જો આપણે ભગવદ્ ગીતા સાથે જોડાઈ શકીએ ને, તો એના જેવું સદભાગ્ય કાંઈ નથી. અનેક જન્મોનું સુકૃતિ હોય ને, આપણી સુકૃતિનો મતલબ આપણે આગળ અધ્યાયમાં સમજીશું, પણ અનેક જન્મોની સુકૃતિ હોય ને ત્યારે આવો અવસર આપણા આંગણે આવે કે ઘર બેઠા આપણે ગંગામાં ડૂબકી મારી શકીએ. રાઈટ? આપણે બધા જ વિશ્વના અલગ અલગ ખૂણે છીએ. રાઈટ? હું તમને બધાને વિનંતી કરું છું, તમે ચેટ બોક્સમાં તમારું નામ અને તમે ક્યાંથી, કયા શહેરમાંથી કે કયા સિટીમાંથી, કયા કન્ટ્રીમાંથી છો એ તમે મેન્શન કરો, તો જેથી કરીને જસ્ટ વી કેન હેવ ફિલિંગ કે તમે ક્યાંથી ત્યારે જોડાયેલા છો. જનરલી અમારું એવું ઓબ્ઝર્વેશન્સ છે કે બધા જ કન્ટ્રીમાંથી લોકો જોડાયા છે. આદિત્ય શાહ અમદાવાદથી જોડાયા છે, જય પટેલ પાટણથી જોડાયા છે, વેલકમ. કુલદીપ અમદાવાદથી, અક્ષતા પાનવાલા વલસાડથી, ખુશી ગોસ્વામી માતાજી પોરબંદરથી, યોગેશ સંતોકી, રમણ પટેલ અમદાવાદથી, સો મેની નેમ્સ. અમિત, ઓ માય ગોડ, વન્ડરફુલ. એટલે એટલી સ્પીડથી નામ આવી રહ્યા છે કે આઈ એમ નોટ એબલ ટુ રીડ એકચ્યુઅલી. just a moment, I will enlarge the screen so that I can read. Okay, let me go to top. Ek minute. So we have Hiren Chopra દ્વારકાથી, જય દ્વારકાધીશ. મહર કોટાડિયા રાજકોટથી, અબોટી ડિમ્પલ ભુજથી, રાણા નિહારિકા નડિયાદથી, રચના માતાજી ખંભાતથી, અમિત સોનપાલ બેંગ્લોરથી, હેતલ દવે અમદાવાદથી, હરે કૃષ્ણ તેજસ મેવાડા પાલનપુરથી, આરતી માતાજી યુએઈથી, હિરેન ચોપડા આપણે વાંચી ગયા, જાગૃતિ માતાજી કચ્છથી, જિગ્નેશ સોલંકી સુરતથી, બકુલ વાઘેલા કપડવંજ, યમુના શાહ અમદાવાદ, સુનીતા અમદાવાદ, અલ્પા મહેમદાવાદ, વર્ષા પટેલ માતાજી, ડોક્ટર હિમાંશુ પાઠક ફ્રોમ નવસારી, રાકેશ પરિવાલા ફ્રોમ યુએઈ અબુધાબી, સાત્વિક પટેલ સુરત. ઓ માય ગોડ, ઇટ્સ ડિફિકલ્ટ ટુ રીડ ઓલ નેમ્સ. કેવુર અમદાવાદ, મોસમી પટેલ બરોડા, ઓકે, પૂર્વી રામાનુજ અમદાવાદ, ઓકે, યોગેશ સંતોકી, દિશા માતાજી, સોરી ખુશી માતાજી, તમે જે ચેટ બોક્સ છે એનો ડમ્પ લઈ લેજો. So we will save that and then we will accordingly take the presence. Okay, Prabhuji. Yes. Okay, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે. માયા માતાજી મુંબઈથી છેલ્લું મેં વાંચ્યું. આઈ એમ સોરી, હું બધાના નામ લઈ શકતો નથી બીકોઝ ગ્રુપ બહુ મોટું છે અને આપણે હજી અધ્યાય પણ જોવાનો છે. રાઈટ? અને સો દેટ્સ ઇમ્પોર્ટન્ટ કે આ તમે બધા જ આખા વિશ્વના ખૂણે ખૂણેથી જોઈન થયા છો. અને આ પહેલા પણ જે બેચો હતી એ બધામાં હું તમને કહી દઉં કે લગભગ દુનિયાના મોટા મોટા બધા જ દેશોના વ્યક્તિ જે કહેવાય પાર્ટિસિપન્ટ્સ આમાં જોઈન થયા છે. અને લગભગ એવું કહી શકાય કે 50 કરતાં વધારે દેશોના લોકો આમાં જોઈન થયા છે. બીજી વાત છે કે અલગ અલગ જાતિના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા જ જે આમાંથી લાભાન્વિત થયા છે. અને ગીતા છે ને એ એવું નથી કે એ કોઈ ધર્મ છે, એ તો ગીતા છે એ આધ્યાત્મિકતા છે કે જે દરેક વ્યક્તિનો મૂળભૂત અધિકાર છે અને બધા એમાંથી લાભ લીધો છે. એટલે તમે બધા આ જ્ઞાન ગંગામાં ડૂબકી મારવા માટે આવી ગયા છો, બહુ મોટી વાત છે. કારણ કે કાંઠે બેસીને છપછપિયા કરવા કરતા જ્યારે ડૂબકી લગાવીએ ને ત્યારે એનો આનંદ જ અલગ હોય. રાઈટ? મારા આ જે કોર્સ જે છે, આપણા જે આ કોર્સ છે એમાં અત્યાર સુધીમાં ડોક્ટર્સ, એન્જિનિયર્સ, કોર્પોરેટ્સ, આઈએએસ ઓફિસર, ઇન્ડિયન, ઇન્ટરનેશનલ બધા જ પ્રકારના લોકો જેને કહેવાય કે એમને એમાં ભાગ લીધેલો છે. એટલે ઇટ ઇઝ હેલ્પફુલ ટુ વન એન્ડ ઓલ. ગમે તે ઉંમર હોય, ગમે તે ધર્મ હોય, ગમે તે જગ્યા હોય વિશ્વની, ભગવદ્ ગીતા જે છે એનું જે નોલેજ છે એ ઇક્વલી એપ્લિકેબલ છે. આ કોર્સથી પછી અમને એવી એક્સપેક્ટેશન છે કે તમે બધા ક્વિઝ આપશો અને ધીરે ધીરે લેવલ 2માં આવશો અને તમે પણ ટીચર બનીને કે તમે વોલેન્ટિયર બનીને આમાં આ યોગદાન આપો એવી મારી ખૂબ જ જેને કહેવાય કે ઈચ્છા અને વિનંતી છે. તમે 18 કલાક ઇન્વેસ્ટ કરી રહ્યા છો, તમારા જીવનના બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ખૂબ જ ધ્યાનથી, ખૂબ જ ઉત્સાહ સાથે, નિશ્ચય સાથે અને ધૈર્ય સાથે આપણે આની શરૂઆત કરીએ. હરે કૃષ્ણ. તો આપણે હરે કૃષ્ણ પ્રભુજી. There is a 100+ members are joined today. યસ, એટલે જ મારી it is very happiness moment for us. યસ. એકચ્યુઅલી હું બધાનું નામ એટલે જ ન લઈ શક્યો
I am sorry for that, but it is important. This is first day, so we must congratulate everybody. તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન છે. અને કોઈ પણ સારું કામ, નવું કામ કરીએ ને તો એ પહેલા આપણે ભગવાનને યાદ કરીએ, ગુરુને યાદ કરીએ અને મંગલતાને આપણે અવતરણ કરીએ, કે એમને વિનંતી કરીએ કે બધું મંગલ થાવ, બધાનું મંગલ થાવ. રાઈટ? ભગવાન તો કોણ છે? માધવ છે. માધવ એટલે લક્ષ્મીજીના પતિ. લક્ષ્મીજી એ ભાગ્યની દેવી ગણાય છે. એટલે સારું ઐશ્વર્ય, સારું ભાગ્ય, ધન સંપત્તિ બધું જ જે છે એના માલિક લક્ષ્મી દેવી છે, અને એમના પતિ જે છે કૃષ્ણજી છે. તો કૃષ્ણજીને પ્રણામ કરી, શ્રીલા પ્રભુપાદના ચરણોમાં પ્રણામ કરી હું મંગલાચરણ ગાઉં છું. મંગલાચરણ એટલે આપણા બધાની વચ્ચે મંગલતાનો અવતાર થાય. ભગવાન ખુદ મંગલતા લઈને આવે અને આપણને બધાને મંગલતાનો અનુભવ થાય. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. તો આ રીતે આપણે મંગલતાને આવકારી છે અને હવે આપણે અધ્યાય શરૂ કરી રહ્યા છીએ. તમને બધાને વિનંતી છે કે જેને પણ નોટ લેવાની આદત હોય તો એ લોકો નોટ ને પેન સાથે રાખી શકે છે. અને આ જ્યારે આપણું પૂરું થશે ને તો ગ્રુપમાં આ જે આખું પ્રેઝન્ટેશન છે એને ક્લાસ નોટ તરીકે સર્ક્યુલેટ કરવામાં આવશે, તો તમે લોકો એમાંથી પણ નોટ કરી શકો છો. ઓકે, સો વિથ ધેટ વી વિલ સ્ટાર્ટ ચેપ્ટર 1. ભગવદ્ ગીતાને સમજો 18 દિવસમાં. ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે, બરાબર? તમને બધાને મોટા ભાગનાને તો ખબર હશે કે ભગવદ્ ગીતા એટલે શું છે. ભગવદ એટલે ભગવાન અને ગીતા એટલે ગીત. ભગવાને ગાયેલું આ ગીત છે. અને જ્યારે ભગવાન જ્યારે પૃથ્વી પર હતા ત્યારે વાત પણ કાવ્યાત્મક શૈલીમાં થતી હતી. એટલે એકદમ જેને કહેવાય કે બધાનું જ જે લિટરલી લેવલ, જે જાણકારીનું જે સ્તર હતું ઘણું હાઈ હતું. એટલે કવિતા કરીને પણ વાત કરી શકતા હતા. એટલે ભગવાનની આ કવિતા છે. હવે 700 શ્લોકો 18 દિવસમાં કવર કરવા, રોજ 1 કલાકમાં, એ તો એક જેને કહેવાય કે શક્ય નથી. પણ આ જે કોર્સની જે રચના કરવામાં આવી છે એવી રીતે કરવામાં આવી છે કે એમાં આખા ભગવદ્ ગીતાની જે મોટી મોટી પોઈન્ટ્સ છે, સારા સારા સાર તત્વ છે, બધા એમાંથી ગ્રહણ કરી અને અહીંયા આગળ રજૂ કરવામાં આવશે, જેથી તમને એક જે કહેવાય કે બેસિક લેવલ પર તમારી તૈયારી થઈ જાય કે તમે હાયર ડીપર સ્ટડી માટે તૈયાર થઈ જાઓ ભગવદ્ ગીતાના. અને તમને જે કહેવાય કે પ્રેક્ટિકલ લાઈફમાં તમે યુઝ કરી શકો, ડે ટુ ડે લાઈફમાં. ખાલી ભગવદ્ ગીતા સમજવાની એટલે એવું નહીં કે એના તમે થોડાક શ્લોકો પેલા પોપટિયા જ્ઞાનની જેમ તમે બોલી નાખો. પોપટને શીખવાડ્યું હોય કે રામ રામ રામ, તો પોપટ રામ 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 બોલે જાય, રાઈટ? પણ પોપટને જ્યારે બિલાડી પકડવા આવે અને એનું ગળું પકડે ત્યારે એ રામ ના બોલી શકે. કેમ? કે જ્ઞાન એનું પેલું ગોખેલું જ્ઞાન હોય. એટલે આપણે એવું જ્ઞાન નથી લેવાનું. આપણે કેવું જ્ઞાન લેવાનું છે કે જે પ્રેક્ટિકલી રોજિંદા આપણા જીવનમાં આપણે જ્યાં જીવી રહ્યા છીએ, દરેકની લાઈફ અલગ છે, દરેકના ઇસ્યુ અલગ છે, દરેકના પ્રસંગો અલગ છે, બરાબર? તો આપણને આપણા પ્રસંગમાં ઉપયોગી થાય એવું જ્ઞાન આપણે લેવાનું છે, જે આ આપણે 18 દિવસમાં શીખવાનો પ્રયત્ન કરીશું. આ જે છે ઇસ્કોન રાધા ગોવિંદા મંદિર છે બેંગલુરુ, એમાંથી આ જ્ઞાન આપણને મળી રહ્યું છે. આ જે જ્ઞાન છે એ ભગવદ્ ગીતા યથારૂપ, મૂળ રૂપે જેને કહેવાય, એ જે પુસ્તક છે એમના જે રચયિતા છે શ્રીલા પ્રભુપાદ કહે છે, પૂજ્ય અભયચરણ ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ જે છે, એમના પુસ્તકના અને એમના ઉપદેશોના આધારે આ જે છે એ ઇસ્કોનના જે સ્થાપક છે એમના દ્વારા આ જ્ઞાન આવેલું છે. તો પ્રભુપાદ જે છે
એ આખા વિશ્વમાં એમને જે કહેવાય કે કૃષ્ણ ભક્તિનો પ્રચાર કર્યો સમગ્ર વિશ્વમાં. અને એમને જતા પહેલા વિશ્વના 108 શહેરોમાં એમને 108 મંદિરો બનાવ્યા. અને 70 વર્ષની ઉંમરે તો એ પહેલી વાર અમેરિકા ગયેલા, રાઈટ. તો એ પછી ખાલી 6 કે 7 વર્ષના ગાળામાં એમને કૃષ્ણ ભક્તિનો આટલો પ્રચાર કર્યો. અને એમને પોતાનું એવું કહેવું છે કે આ મારાથી શક્ય નથી, મારામાં કૃષ્ણની શક્તિ છે, એના દ્વારા આ કાર્ય થાય છે. આપણે એક નાની એક એની ક્લિપ જોઈએ જે એમને આઈ થિંક ન્યુયોર્કમાં રથયાત્રા વખતે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે ઓકે, થેન્ક યુ વેરી મચ. એકચ્યુઅલી જે મહાન ભક્તો હોય ને ભગવાનના, એની નાની સરખી આપણે ઝાંખી કરીએ ને તો પણ એવું કહેવાય કે આપણા ઘણા બધા જે હોય અશુદ્ધિ હોય એ દૂર થઈ જાય. તમને ખ્યાલ છે કે પહેલાં આમ જ્યારે આપણા શહેરમાં કે આપણા મોહલ્લામાં, આપણી સોસાયટીમાં, આપણા ગામમાં જ્યારે કોઈ સંત આવ્યું હોય તો સ્વાભાવિક રીતે બધા જ જાય એમ. એટલે આ ક્લિપ મૂકવાની પાછળનો ભાવ એ છે કે એમને જ્યારે અમેરિકામાં રથયાત્રા ચાલુ કરી, આજે આપણે અહીંયા આગળ રથયાત્રા તો બહુ રોજિંદી બની ગઈ છે, પણ આખી દુનિયાના દરેક શહેરોમાં રથયાત્રા ચાલુ કરવાનું શ્રેય એમને જાય છે. અને એમને જ્યારે ચાલુ કરી ત્યારે એ સમયનું આ ક્લિપિંગ છે. અને જ્યારે હરિનો જે ભક્તો હોય જ્યારે એકદમ નૃત્ય કરતો હોય ભગવાનને યાદ કરીને, તો એના આપણને શું કહેવાય કે એના વાઇબ્રેશન્સ લાગે. એમના વિશે ટૂંકમાં, કારણ કે આપણે 18 દિવસ આજે ભગવદ્ ગીતા ભણવાની છે, વાંચવાની છે કે સમજવાની છે, અને જીવનમાં આપણે એનો ઉપયોગ કરવાનો છે પછી આગળ. તો એ શા માટે એમને જેમણે લખી, કારણ કે બહુ બધી ભગવદ્ ગીતા માર્કેટમાં ચાલે છે, એટલે આપણને એમ થાય કે આ ભગવદ્ ગીતા અલગ શું કામ છે, એ આગળ આપણે જોઈશું. પણ આ જેમને લખી એમના વિશે થોડું જાણવું જરૂરી છે. આ ડાબી બાજુમાં જે ફોટો છે એ ખૂબ નાના હતા ત્યારથી એમને ભગવાનની અનન્ય ભક્તિ હતી. અને એમના પિતા જે ગૌર મોહન ડે હતા, એમને પણ એવી ઈચ્છા કે મારા પુત્રની ઈચ્છા છે કે ભગવાનની ભક્તિ કરવી, તો હું એને એમાં હેલ્પ કરીશ. તો આજ હું એમને એક નાની રથયાત્રા માટેનો રથ બનાવી આપ્યો. અને આખા મહેલામાં, કલકત્તામાં એ રહેતા હતા, તો આખા મહેલામાં એ રથયાત્રા ખેંચીને જતા. અને આખા મહેલાના છોકરાઓ બધા જોડે, જેને કહેવાય વાજિંત્રો વગાડે અને પ્રસાદ વેચે અને બધું કરતા. એટલે બાળપણથી જ એમનો સ્વભાવ એવો હતો. પછી 22 વર્ષની ઉંમરે, આ વચ્ચેનું જે પિક્ચર છે, ચિત્ર છે, 22 વર્ષની ઉંમરે એમને પ્રથમવાર એમના ગુરુ જે આ વચ્ચે બેઠા છે, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમનો એમને કોન્ટેક્ટ થયો પહેલી વાર. અને જેવી રીતે પહેલી વાર મળ્યા અને તરત જ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે એમને કીધું કે અભયચરણ, એમનું નામ અભયચરણ હતું, કે અભયચરણ, તારે જે ગીતાનો અનુવાદ છે એ ઇંગ્લિશમાં કરી અને તારે પાશ્ચાત્ય દેશોમાં, એટલે ફોરેન કન્ટ્રીઝમાં તારે એનો પ્રચાર કરવો જોઈએ. અને પ્રભુપાદ જે છે એ મનમાં રાખ્યા કે મારા ગુરુએ મને આવું કીધું છે, પણ એ તો ગૃહસ્થ હતા, તમારા મારા જેમ બધાને જવાબદારીઓ વાળા હતા. એટલે એ કે હું તરત એવું કેવી રીતે કરી શકું, પણ એમને ચાલુ રાખ્યું પોતાનું કામ. એક મેગેઝિન બહાર પાડતા હતા, ધીમે ધીમે એ બધું કામ ચાલુ રાખ્યું હતું. અને પછી લગભગ 55 વર્ષની ઉંમરે એમને જ્યારે બધો જ, જેને કહેવાય કે ફેમિલી આખું સેટ થઈ ગયું, અને એમને સંન્યાસ લીધો અને એ વૃંદાવનમાં જઈને રહ્યા. અને ત્યાં એમને ભાગવતમ અને ભગવદ્ ગીતા એ બંનેના અનુવાદ લખ્યા.
અને ત્યારે પણ એટલું બધું એમનું પ્રચલિત થયેલું કે એ પ્રાઇમ મિનિસ્ટર અને પ્રેસિડેન્ટ બંને એમને બોલાવેલા અને એમને હસ્તપરત આપેલી. અને પછી એમને થયું કે હવે બહુ થયું, મારા ગુરુનો આદેશ હતો મારે પશ્ચિમમાં જઈને પ્રચાર કરવો, તો એ મારે કરવું જોઈએ, કારણ કે ઉંમર થતી આવી છે. આજે 70 વર્ષે તો માણસ ઘરની બહાર બી પગ મૂકતા બીયાય કે બહાર થઈને કંઈક થશે તો પછી શું થશે. પણ એમને ગુરુનો આદેશ ઉપર એટલું બધું શ્રદ્ધા હતી કે મારે જવું જ જોઈએ. એટલે આ જે બાજુમાં શિપ દેખાય છે ને, એ જે કહેવાય કે પેલું કાર્ગો શિપ, જેમાં ખાલી માલ સામાન જાય, એ શિપમાં એમને ટિકિટ લીધી. એમને પાસે પૈસા પણ એટલા બધા નહોતા. અને એ શિપ જ્યારે જતું હતું ત્યારે 3 વખત જેને કહેવાય કે તોફાન આવ્યું દરિયામાં, જબરજસ્ત તોફાન. અને એમને 2 વાર એટેક આવ્યો, હાર્ટ એટેક. 70 વર્ષથી ઉપરની ઉંમર અને દરિયાનું વાતાવરણ ને ખૂબ જ જેને કહેવાય કે વાવાઝોડું ને એ બધું, તો 2 વાર એટેક આવ્યો. એમને ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, હું મારા ગુરુનો આદેશ પૂરો કરવા માટે જવા માંગુ છું, પણ હું તારા હાથની કઠપૂતળી છું. પપેટ કહેવાય ને, પપેટ. હવે તારે જે નક્કી કરવું હોય કર, જો તારે મને ઉઠાઈ લેવો હોય તો ઉઠાઈ લે. અને એમને ખબર હતી ત્રીજો એટેક આવશે તો હું નહીં બચું. અને જે દિવસે રાત્રે એમને પ્રાર્થના કરી, બીજા દિવસથી આખું આકાશ ચોખ્ખું થઈ ગયું અને સ્ટીમર એકદમ જેને કહેવાય કે ઇઝીલી અમેરિકા પહોંચી ગઈ. અને ન્યુયોર્ક પહોંચ્યા ત્યારે એમના ખિસ્સામાં ફક્ત 40 રૂપિયા હતા. એટલે એ વખતના કંઈક $5 થાય. અને એ 40 રૂપિયામાં એમને ક્યાં જવું એ પણ ખબર નથી. અને ત્યાં આગળ સમહાવ કોઈકના ઘેર કંઈક રહીને રહ્યા. અને ત્યાં ટોમ્કિન્સન પાર્ક હતો, તો એમાં રોજ 3 કલાક માટે કીર્તન કરવા જાય, હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરતા. તો એ કીર્તન કરવા જાય ત્યાં આગળ, તો ત્યાં આગળ એ વખતે પેલી હિપ્પી મુવમેન્ટ ચાલતી હતી. ખબર છે ને હિપ્પી એટલે શું? હિપ્પી એટલે બેઝિકલી એવા લોકો કે જે, એવા યુવાનો કે જે પોતાના માતા પિતાને છોડીને જેને કહેવાય કે નીકળી પડ્યા છે, બધું છોડીને, અને દરેક પ્રકારનું વ્યસન અને દરેક પ્રકારના ખરાબ કૃત્યો કહેવાય એ બધા જ એ લોકો કરતા. અને એ લોકો પછી ધીમે ધીમે આ મુવમેન્ટમાં જોડાયા. અને એટલા બધા લોકો જોડાયા કે 10,000 જેટલા શિષ્યો એમને બન્યા. અને એ 10,000 શિષ્યોથી લઈને એમને આખા વિશ્વમાં બધાને મોકલ્યા અને ભગવદ્ ગીતાના જ્ઞાનનો પ્રચાર કર્યો. અને પછી તો વિશ્વની કોઈ હસ્તી એવી બાકી નથી કે જે એમને મળવા નહોતી આવેલી. બધા જ લોકો એમને મળવા આવતા. એમને 90થી વધારે પુસ્તકો લખ્યા. અને બેક ટુ ગોડહેડ મેગેઝિન જે છે એમને ચાલુ કર્યું. બેક ટુ ગોડહેડ મતલબ ભગવાનના તરફ પાછું પ્રયાણ. અને એ આજે પણ આ મેગેઝિન અત્યારે ચાલે છે. આપણે શોર્ટમાં જોઈશું કે એમને 7 વખત દુનિયાની, જેને કહેવાય આખી દુનિયાની પ્રદક્ષિણા કરી, કે જેથી કરીને આ જે કૃષ્ણ ભાવનામૃત છે, ગીતાનું જે જ્ઞાન છે, એ આખા વિશ્વમાં ફેલાય. આપણે જસ્ટ જોઈશું કેવી રીતે એ જ્ઞાન આખા વિશ્વમાં ફેલાયું છે. કૃષ્ણ પ્રેષ્ઠાયા ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને ઓકે, તો 1965 થી લઈને 77માં એમને આ બધી જર્ની કરી છે. તો ગીતાની આપણે ચર્ચા શરૂ કરતા પહેલા આ શ્રી રાધા ગોવિંદ છે. અદ્ભુત, મનોહર, સુંદર. એમના ચરણોમાં પ્રણામ કરીને આપણે જે આ ગીતાનું અદ્ભુત મહાન જ્ઞાન છે એ જ્ઞાનની ચર્ચા કરવાની શરૂઆત કરીએ. આ જે મંદિર છે એ મેંગલુરુ, કર્ણાટકામાં છે. અને એના મંદિરના પ્રમુખ જે છે એ હિઝ ગ્રેસ નામાનિષ્ઠા દાસ જે છે એ બીટેક એમને IIT કાનપુરમાંથી કરેલું, અને ગોલ્ડ મેડાલિસ્ટ. અને પછી એ ઇન્ફોસિસમાં જોડાયેલા. અને પછી બધું છોડીને એમને વિચાર્યું કે મારે ગીતાનું જે જ્ઞાન છે આત્મસાત કરવું છે. અને એ રીતે ઇસ્કોનમાં જોડાયેલા હતા. અને આ કોર્સ છે એ આપણને એમના દ્વારા આવી રહ્યો છે. તો કોઈ પણ વસ્તુ આપણે જાણતા હોઈએ, આપણે નવી ટેસ્ટ કરવી હોય, ટ્રાય કરવી હોય, તો આપણે એના પહેલા ફીડબેક જોઈએ, રાઈટ? આપણે કંઈક હોટલમાં જમવા જવું હોય તો જોઈએ કે આ હોટલનું રેટિંગ કેટલું છે ઓનલાઈન, જોઈએ કે નહીં, રાઈટ? આપણે કોઈક બુક લેવાની હોય તો એ બેસ્ટ સેલર બુક છે કે નહીં, કોઈ પણ સબ્જેક્ટની. કે તમારે ઇવન સાયકોલોજીની બુક જોઈતી હોય તો મારે બેસ્ટ સેલર બુક હોય જોવું, કારણ કે ઘણા બધા લોકોને પસંદ આવ્યું હોય તો મોસ્ટલી ચાન્સ છે કે મને પણ પસંદ આવશે, રાઈટ?
તો એવી રીતે ભગવદ્ ગીતામાં આપણે જ્યારે આપણો ટાઈમ, આપણી શક્તિ, આપણું કોન્સન્ટ્રેશન જ્યારે ઇન્વેસ્ટ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે એનો ફીડબેક જે છે કે બીજા બધા લોકો શું કહે છે આપણે જાણવું જરૂરી છે. તો ભગવદ્ ગીતા જે છે શું છે? મહાકાવ્ય શાસ્ત્ર છે. આપણા જીવનના બધા જ પ્રોબ્લેમોના એમાં સોલ્યુશન છે, ઓલ પ્રોબ્લેમ્સ. અને ભગવદ્ ગીતા જે છે એ બધા જ મહાનુભાવો વિશ્વના છે, એમણે એની મહત્તા સ્વીકારેલી છે. મહાત્મા ગાંધી તો એવું કહે છે કે એ સ્પિરિચ્યુઅલ ડિક્શનરી છે અને મારા માટે કાયમ પ્રેરણા આપે છે. એવું કહે છે કે જે સાધક શ્રીમદ ભગવદ્ ગીતાના અમૃત વચનોનું ધ્યાન ધરશે તેને હંમેશા નવી તાજગી અને નવો આનંદ મળશે, નિત્ય નવા જ્ઞાનના અર્થનો બોધ પામશે. અલ્બર્ટ આઇન્સ્ટાઈન જે છે એ શું કહે છે? હું ભગવદ્ ગીતા વાંચું ત્યારે આ ઈશ્વરે બ્રહ્માંડની રચના કેવી રીતે કરી એ વિશે વિચારું છું, બાકીનું બધું અનાવશ્યક લાગે છે. ઇસ્કોનની ભગવદ્ ગીતા જ શા માટે? હવે આપણે કોઈ પણ ભગવદ્ ગીતા, બજારમાં હજારો ભગવદ્ ગીતા મળે છે, પણ આ ભગવદ્ ગીતા મૂળ રૂપે શું કામ સિલેક્ટ કરવાની? કંઈ એવું નહીં કે કંઈ પણ આપણને 5 રૂપિયા વાળી બી ગીતા મળતી હોય તો લઈ લઈએ. એટલે પૈસાનો કરતાં પણ ઇમ્પોર્ટન્ટ એ છે કે એની અંદરનું જે સત્ય છે એ કેટલું પ્રમાણભૂત છે. આપણે કોઈ પણ વ્યક્તિ હોય, આપણા ઘરમાં કોઈ દીકરી હોય, દીકરી પરણાવવાની હોય તો સામેવાળા છોકરાનું આપણે જોઈએ કે એના પરંપરા, એના પિતાજી, એમના પિતાજી, આખું ફેમિલીનું કેવું છે, સમાજમાં શાખ કેવી છે, લોકો સારા છે કે નહીં, રાઈટ? આપણે આ બધું આગળ પાછળનો વિચારીએ. તો એવી જ રીતે ભગવદ્ ગીતા આપણે કોઈ પણ બુક પકડીને ખોલીને વાંચવા મળીએ તો એ યોગ્ય ના કહેવાય. ગુરુ પરંપરામાં છે કૃષ્ણ પાસેથી જે જ્ઞાન આવ્યું હોય એ જ્ઞાન જ્યારે આપણે લઈએ ને તો એ જ્ઞાન સાચું આવે. આપણે કોઈ પણ ફોનને આપણે કોઈ ડિફેક્ટેડ કેબલ હોય એનાથી ચાર્જ કરવાનો ટ્રાય કરીએ તો એ પ્રોપરલી ચાર્જ થઈ શકે નહીં. એટલે કનેક્શન પરફેક્ટ જોઈએ. એટલા માટે આ ભગવદ્ ગીતા યથારૂપની વાત થાય છે. આ ભગવદ્ ગીતા યથારૂપ જે છે એ વિશ્વની અનેક યુનિવર્સિટીઓમાં એઝ અ સિલેબસ, જેને કહેવાય ને કે પાઠ્યક્રમ તરીકે એ સ્વીકાર પામેલું છે. એટલે યુનિવર્સલી હાઈએસ્ટ સેલિંગ ભગવદ્ ગીતા જે છે, અથવા મેક્સિમમ જેની કરોડો પ્રતિઓ જેની આખા વિશ્વમાં ગઈ છે એ આ ભગવદ્ ગીતા છે. અને આ વિશાળ ગ્રંથ છે. આપણે જેમ વાત કરીએ એમ 18 દિવસમાં આપણે એના મેઇન જે તથ્ય છે એ બધાને પકડવાનો અને એને આપણે આત્મસાત કરવાનો પ્રયત્ન કરીશું. અર્જુન જે છે એ ભગવાનના અનન્ય શિષ્ય હતા અને જ્યારે એમને ભગવદ્ ગીતાને સ્વીકારી ત્યારે આપણને એમને ભગવાનની શરણાગતિ લીધી, ત્યારે ભગવાને આ ભગવદ્ ગીતા આપવાનું શરૂ કર્યું, ગાવાનું શરૂ કર્યું અને આપણા બધા માટે 5000 વર્ષ પછી પણ કામ લાગે છે. હવે આપણે ભગવદ્ ગીતાનો જે કહેવાય કે ઇમ્પોર્ટન્સ કહેવાય અથવા તો એનું મહાત્મ્ય કહેવાય એ પણ આપણે જાણવું જોઈએ. કે શંકરાચાર્ય, કે જે એવું કહેવાય છે શિવજીના અવતાર હતા, એમને ભગવદ્ ગીતાને 7 જ શ્લોકમાં એમને એનું મહાત્મ્ય કીધેલું છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન, પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. સર્વ ઉપનિષદોની ગાય જે છે એ ભગવદ્ ગીતા છે અને ગોવાળિયા જે છે નંદકિશોર ભગવાન કૃષ્ણ છે, અર્જુન વાછરણું છે અને દૂધ છે ગીતાનું અમૃત છે. અને શ્રદ્ધાળુ જે આપણે બધા હોઈએ તો એ આ દૂધ ગ્રહણ કરીને આપણને આનંદ મેળવી શકીએ છીએ આપણે બધા. તો આપણે અર્જુન વિષાદ યોગ નામક અથવા તો જેને કહેવાય સૈન્ય નિરીક્ષણ નામક આ જે અધ્યાય છે એની શરૂઆત કરીએ. આખા અધ્યાયમાં જે છે મેઇન વસ્તુ શું છે તો 3 વ્યક્તિઓની મનોભાવના છે આ અધ્યાયમાં. 3 વ્યક્તિઓ, આ પહેલો અધ્યાય એટલે ગીતાનો પહેલો અધ્યાય એટલે 3 વ્યક્તિઓની કોન્શિયસનેસ ની ચેતના, આ 3 વ્યક્તિઓની ચેતના ઉપરથી આખો અધ્યાય છે વ્યક્ત થાય છે. તો અહીંયા આગળ 3 ફોટા છે, રાઈટ? એક લેફ્ટ સાઈડમાં, એક સેન્ટરમાં અને એક રાઈટમાં. તો આ લેફ્ટ સાઈડમાં જે સૌથી ઉપરનો ફોટો છે એ કોનો છે? જે અત્યાર સુધી કોઈએ જે બોલ્યા ના હોય, આગળ પણ વાત ના કરી હોય એવી વ્યક્તિ બોલી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, મનહરભાઈ. હરે કૃષ્ણ. ઓહો, બહુ આઈ વિલ હેવ ટુ. પ્રભુજી, હા, હું કહી શકું કે જેને બી જવાબ આપવો એ હાથ રેઝ કરી દે તો આપણે એમને અનમ્યુટ કરી શકીએ. યસ માતાજી, યુ કેન આસ્ક. જે લોકોને બી જવાબ આપવો હોય મેસેજમાં તો આપણે નાખી જ શકો છો ચેટમાં. એ સિવાય જો આપને જવાબ આપવાની ઈચ્છા હોય તો
તમે તમારો હેન્ડ રેઝ કરી શકો છો. રિએક્શન્સ ના ટેબ પરથી ક્લિક કરીને તમે રેઝ હેન્ડ નો ઓપ્શન તમને મળશે. થેન્ક યુ. યસ, આ લેફ્ટ. આદિત્ય શાહ પ્રભુ, હું તમને અનમ્યુટ કરી શકો છો અને જવાબ આપી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારા ખ્યાલથી છે આ જે છે એ ધૃતરાષ્ટ્ર છે. હરે કૃષ્ણ, બહુ સરસ, પરફેક્ટ. થેન્ક યુ આદિત્ય પ્રભુ, વેરી નાઇસ. વચ્ચે જે ફોટો છે, જે માથા પર હાથ મૂકેલો છે, એ કોનો છે? અર્જુન. અર્જુન. ઓકે ઓકે, કોને જવાબ આપ્યો છે? રાહુલ ગગટિયા. હા, થેન્ક યુ. હરે કૃષ્ણ. અને જે નીચે ફોટો છે એ કોનો છે, રાઈટ સાઈડ કોર્નરમાં? સંજય. ઓર એક બીજા કોઈને પણ ચાન્સ આપી શકો છો. રાઈટ સાઈડ ની વાત છે. યસ, દુર્યોધન. દુર્યોધન. કોણ બોલ્યું છે? હરે કૃષ્ણ પ્રભુજી. હા, કોણ બોલો છો? તેજસ પ્રભુ. ઓ તેજસ પ્રભુ, તમે અમારા આગળની બેચના સભ્ય છો, સો તમને ખ્યાલ છે. સો તમે ના, એટલે કોઈ બોલ્યું નહીં પ્રભુજી, એટલે પછી હું છેલ્લે બોલ્યો. we have to give time, થોડો ટાઈમ આપો બધા. હરે કૃષ્ણ. ના, દરેકને મોકો મળે. હરે કૃષ્ણ. ઓકે, તો આ ત્રણ વ્યક્તિઓની ભાવના ઉપર આખો પહેલો અધ્યાય છે. અને આપણને પણ ખ્યાલ હોય કે આપણે પણ જીવનમાં અલગ અલગ ચેતનામાંથી પસાર થતા હોઈએ, તો એના કારણે આપણને અલગ અલગ ભાવનાઓ આવે. ક્યારેક આપણે બહુ ડિફિકલ્ટ કન્ડિશનમાં હોઈએ તો આપણને ગુસ્સો કહો કે દુઃખ કહો કે એવા બધા ભાવ આવે, રાઈટ? અને ક્યારેક આપણે જેને કહેવાય કે એકદમ હતાશ હોઈએ તો એના ભાવ અલગ હોય. તો એ રીતે આ ત્રણ જે ભાવ છે એ ભાવ અલગ અલગ અહીંયા આગળ બતાવેલા છે. આપણે આગળ જોઈશું કે એ ભાવ શું છે. પહેલો જ શ્લોક છે જે ભગવદ્ ગીતાનો, એ ધૃતરાષ્ટ્ર બોલે છે. ધૃતરાષ્ટ્ર જે કે કૌરવોના રાજા છે અને આંધળા છે, આંખોથી પણ આંધળા છે અને ધાર્મિક રીતે પણ આંધળા છે, રાઈટ? તો એમનો આ શ્લોક છે. અને ભગવદ્ ગીતાનો એક જેને કહેવાય કે વન ઓફ ધ ફેમસ વર્સ આ છે. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ઓકે, તો ધૃતરાષ્ટ્રજી શું કે છે? ધૃતરાષ્ટ્રજીની તમે મનની તમે એનું ક્લોઝઅપ જુઓ, ફોટાનું ક્લોઝઅપ. એની આંખોમાં તમને શું દેખાય? એનામાં તમને શું લાગે છે? એના મોઢા ઉપરના ભાવ શું લાગે છે? કોઈને આન્સર આપવો હોય તો આપી શકે છે. પુત્રો માટેની ચિંતા. યસ, પુત્રો માટેની ચિંતા. આદિત્ય શાહ પ્રભુ, યસ, વેરી નાઇસ. તમારો જવાબ પરફેક્ટ છે. હજી પણ બીજા ભાવ છે એમના મોં ઉપર. રેયાંશ પ્રભુ જવાબ આપી શકે છે. બીજો કયો ભાવ છે એમના મોં ઉપર? યાચના કરી રહ્યા છે. શું કરી રહ્યા છે? યાચના. પ્રભુને ઓકે ઓકે, હજી પણ બીજું કોઈ વ્યક્તિને જો બોલવું હોય તો જવાબ આપી શકે છે. ત્રીજો એક ઓપ્શન પણ, એક ટ્રાય પણ લઈ શકીએ છીએ. હેન્ડ્સ રેઝ કરી શકો છો કોઈને જવાબ આપવો હોય તો. યસ, કેવું પ્રભુ? હેતલ દવે પ્રભુજી. હેતલ દવે માતાજી. હરે કૃષ્ણ. પાંડવોને હરાવવાની ઈચ્છા. બહુ સરસ માતાજી, થેન્ક યુ, બધાનો આભાર. બહુ તમે બધાએ જે જવાબ આપ્યા છે એ જેને કહેવાય કે અનુરૂપ છે. અને એક જ વસ્તુ છે કે જેવી રીતે મેં તમને પહેલા વાત કરી કે ધૃતરાષ્ટ્ર શરીરથી અને જેને કહેવાય નીતિથી પણ આંધળા હતા. એટલે એમને દુઃખ અથવા તો ચિંતા, પુત્રોની ચિંતા થાય એ સ્વાભાવિક છે. એમનામાં પુત્ર મોહ બહુ હતો, એટલે એમને એમના સ્વપુત્રોની ચિંતા હતી. અને એટલા માટે પૂછે છે કે ધર્મ ક્ષેત્ર જે છે, કારણ કે કુરુક્ષેત્ર છે ને એમાં બહુ જ જેને કહેવાય તપ થયેલા છે. અને એ તપ થયેલા છે એટલે એને તપોભૂમિ કહેવાય છે. આપણા ઘરમાં પણ એક નાનકડું મંદિર હોય, એક રૂમમાં અથવા તો એક ખૂણામાં એક મંદિર હોય ને, તમે ત્યાં આગળ જાઓ ને તો તમને ડેફિનેટલી, કારણ કે રોજ ત્યાં આગળ દીવાબત્તી થતા હોય, ભગવાનને ધરાવતા હોય, તો ત્યાં આગળ જાઓ એટલે તમને અલગ જ વાતાવરણ લાગે, રાઈટ? તમે ગમે ત્યાંથી આમ આવ્યા હો, સવારે નહીં તમે ત્યાં બેસો તો તમને અદ્ભુત ભગવાનનું એમ કહેવાય નામ લેવાની ઈચ્છા થાય. એનું કારણ શું છે કે એ જગ્યા ઉપર રોજ એ જ કામ થયું છે, ભગવાનનું જ કામ થયું છે, રાઈટ? એવી રીતે કુરુક્ષેત્ર જે છે એની ઉપર એટલું બધું જેને કહેવાય યજ્ઞો થયેલા અને પ્રાચીન કાળથી ઋષિ મુનિઓ ત્યાં આગળ તપ કરતા આવેલા.
એટલે એને તપોભૂમિ કહેવાય છે. એટલે ધૃતરાષ્ટ્રને ચિંતા હતી કે આ તપોભૂમિ પર યુદ્ધ થાય છે અને હું તો અધર્મની સાઈડ છું, એટલે 100% મારી અગેન્સ્ટમાં જઈ શકે એમ છે. એટલે એમ કે છે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્ર. પછી સમવેતા યુયુત્સવ, એટલે આ લોકો જે લડવા માટે ભેગા થયા છે, મામકા એટલે પાછા જો એને ભેદ પાડી લીધો, ભાઈના અને પોતાના છોકરામાં ભેદ પાડ્યો, મારા અને પાંડુના છોકરા. એ લોકો શું કરે છે? હવે આ સંજય છે ને એ ટેલિવિઝન વાળા છે હો ભાઈ, એ એમને એમના ગુરુ વેદ વ્યાસે દિવ્ય દ્રષ્ટિ આપેલી છે. એટલે આપણે અત્યારે એવું નહીં કે અત્યારે જ આપણે ટીવી પર બેસી અને પેલો ઓલિમ્પિક ચાલે છે એનો અહીંયા બેઠા બેઠા આપણે લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છીએ. એવી રીતે એ સમયે આજથી 5000 વર્ષ પહેલા જે સંજયજીને દિવ્ય દ્રષ્ટિ આપેલી, તો એ હસ્તિનાપુર એટલે કે દિલ્હીમાં બેઠા બેઠા કુરુક્ષેત્રમાં જે યુદ્ધ ચાલતું હતું એને લાઈવ જોઈને એ ધૃતરાષ્ટ્રને કહી રહ્યા હતા. એટલે વિદ્યા તો બધી ત્યારે પણ હતી જ, અને ઇનફેક્ટ અત્યારના કરતા ઇમ્પ્રુવડ વર્ઝનમાં હતી. તો એને પૂછે છે ધૃતરાષ્ટ્ર કે એ લોકો શું કરે છે, મને તું કે. તો એને આ રીતે બધા અલગ કરી નાખ્યા, મારા અને પાંડુના પુત્રો. એટલે એ રીતે દૂધમાંથી જેવી રીતે આપણે દહીં કે માખણ અલગ કરીએ અને પછી મારા એટલે તમે પોતાના રસગુલ્લા જેવા લાગે અને બીજાના ખાટા લાગે, એવું છે. અને ધર્મક્ષેત્ર જે છે એ ધર્મક્ષેત્રની પ્રભાવની અને ચિંતા થઈ ગઈ. હવે જે સંજયને પ્રશ્ન કરે છે, રાઈટ, તો સંજય જે છે એ એમના મંત્રી જેવા છે. એટલે મંત્રી હોય તો એનું કામ શું હોય કે રાજા કઈ પ્રશ્ન પૂછે તો એનો એકદમ પરફેક્ટ જવાબ આપવાનો. જેવી તેવી વ્યક્તિ મંત્રી બની શકે? ના બની શકે, રાઈટ. જેને પ્રધાનમંત્રીને એવું લાગે કે મુખ્યમંત્રીને એવું લાગે કે આ બરાબર કામ કરશે, એ જ મંત્રી બની શકે. એટલે રાજાએ જે માણસ સિલેક્ટ કર્યો છે સંજય, એ જેને કહેવાય કે એનામાં આ બધી નિપુણતા છે અને એને ગુરુના આશીર્વાદ પ્રાપ્ત છે. એટલા માટે એ જોઈને બધું જ લાઈવ કહી શકે છે. એટલે એ હવે કહે છે કે આગળ શું થયું યુદ્ધ ભૂમિમાં. હે આચાર્ય, પાંડુના પુત્રોની આ વિશાળ સેનાને જુઓ. એટલે એવું કહે છે કે દુર્યોધન જે છે, તમારો પુત્ર જે છે, એ ગુરુ દ્રોણ પાસે દોડીને જાય છે. અમુક કેરેક્ટર આ પહેલા અધ્યાયમાં આપણી સામે આવશે, જેને થોડું ઘણું મહાભારત જોયું હોય કે વાંચ્યું હોય કે એની સ્ટોરી જાણી હોય એને થોડું ઈઝી વધારે પડે. પણ જસ્ટ જેને ના જાણી હોય એના માટે પણ કહી દઉં કે 2 સેના હતી ને, એમાં કૌરવોની સેનામાં 11 અક્ષોની સેના હતી અને પાંડવોમાં 7 અક્ષોની સેના હતી, રાઈટ. અને બંનેનું યુદ્ધ જયારે કરવા ભેગા થયા અને યુદ્ધ થયું ત્યારે 64 કરોડ લોકો મરી ગયા હતા. હવે એટલી બધી મોટી જાનહાનિ થયેલી અને મોટામાં મોટું યુદ્ધ ગણી શકાય, એટલું મોટું યુદ્ધ હતું. તો એમાં કૌરવોની સાઈડ જે સેનાપતિ હતા એનું નામ ગુરુ દ્રોણ હતું. અને એ કોણ હતા કે કૌરવોના 100 પુત્રો અને પાંડવના 5, એ બધાને શિક્ષણ આપનાર, એમને યુદ્ધ વિદ્યા શીખવાડનાર એ ગુરુ દ્રોણ હતા. તો એની પાસે એમને સેનાપતિ બનાવ્યા હોય છે દુર્યોધને. દુર્યોધન એ ધૃતરાષ્ટ્રનો મોટામાં મોટો પુત્ર છે. તો એ સીધો આચાર્ય પાસે જે સેનાપતિ પાસે જાય છે. આમ તો પ્રોટોકોલ શું હોય કે મુખ્યમંત્રીને જરૂર હોય તો બીજા મંત્રીને ફોન કરે એટલે મંત્રી દોડતો આવી જાય, રાઈટ. ચીફ મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટરને કોઈ સમજો ડિફેન્સ મિનિસ્ટરને મળવું હોય તો એને ખબર મોકલાવે કે આઈ વોન્ટ ટુ મીટ યુ, તો એ પેલો દોડતો આવે, રાઈટ. પણ આ કેસમાં ઊંધું છે. દુર્યોધન રાજા હતો છતાં પણ એ દોડીને સેનાપતિ પાસે જાય છે. કેમ કે એને થોડો ભય લાગ્યો હતો. એ મોટામાં મોટો મુત્સદ્દી હતો. મુત્સદ્દી એટલે જેને કહેવાય ને કે પોલિટિશિયન. પણ એનો ભય છુપાઈ ના શક્યો. એટલે જઈને પેલાને કહે છે કે તમે જુઓ કે પાંડવોએ કેટલી મોટી વિશાળ સેના ભેગી કરી નાખી છે અને એની જે આખી સ્ટ્રેટેજી છે, વ્યૂહરચના છે, એ કોને બનાવી છે? તમે જેને બધું શીખવાડ્યું એવો પેલો દ્રુપદ જે છે એને આખી સેના રચાઈ છે. એકચ્યુઅલી આગલી રાત સુધી દુર્યોધનને એવું હતું નહીં કે પાંડવો જોડે વધારે સેના આવશે, કારણ કે પાંડવો રાજ્યમાં હતા જ નહીં. એકચ્યુઅલી જેની પાસે સત્તા હોય ને એની પાછળ જ બધા આવે. ત્યારથી લઈને અત્યાર સુધીનું સત્ય આ જ છે. જે પાવરફુલ હોય એની પાછળ બધા ઉભા રહે, રાઈટ. તો દુર્યોધનને એવું હતું કે પાવર તો મારી જોડે છે તો મારી પાછળ જ બધા આવશે. પણ જ્યારે સવારે જોયું કે સામે પણ 7 અક્ષોની સેના ઊભી છે તો એનું તો અચંબિત જ થઈ ગયો. અને બીજું કે જે ફર્સ્ટ ઇમ્પ્રેશન ઇઝ લાસ્ટ ઇમ્પ્રેશન. પેલા દ્રુપદ જે હતો, દ્રુપદ એટલે એ જે દ્રુપદ જે વાત કરે છે ને આર્યો, એ દ્રુપદ પાંડવોનો સેનાપતિ હતો અને એને આખી સેનાને એવી રીતે ગોઠવીને કે 11 અક્ષોની સેના 7 અક્ષોની સેનામાં સામે નાની દેખાતી હતી. એટલો જબરદસ્ત વ્યૂ રચ્યો. યુ નો, ઘણી વાર તમે જોયું હશે કે અમુક જે યુદ્ધના મૂવીઝ ને બધું આવે તો ખાલી 50 જણા હોય અને સામે કદાચ 5000નું સૈન્ય હોય તો આખી રાત પેલા લોકો એને રોકી રાખે, રાઈટ. તમે જોયું હશે સો મેની મૂવીઝ. તો આ કેવી રીતે શક્ય બને? તો એ લોકો એવી રીતે સ્ટ્રેટેજી બનાવે, એટલા લોકોને એવી રીતે ગોઠવે, તો એટલી એના ઘોડા, એના રથ, એના હાથી, એના સૈનિકો, એ બધાને એવી રીતે ગોઠવે કે સામેવાળા લોકો હતપ્રભ થઈ જાય.
એટલે દ્રુપદ જે હતો એણે એવી સેના ગોઠવી હતી, એટલે અહીંયા આગળ આવીને દુર્યોધન એવું કહે છે. બીજો ટોણો એ એટલા માટે મારે છે કે આ દ્રુપદ છે ને, અત્યારની આપણી ટેકનોલોજીની એની ટેકનોલોજીની વાત કરીએ, દ્રુપદ જે હતો એ એકચ્યુઅલી યજ્ઞમાંથી ઉત્પન્ન કરવામાં આવેલો પુરુષ હતો. કે આ દ્રોણાચાર્ય છે એમને એમના એક ફ્રેન્ડ સાથે વેર હતું, અને એ વેરમાં એમને એનું અપમાન કરી નાખ્યું. તો એણે યજ્ઞ કર્યો કે મને જે દ્રોણના અપમાનનો બદલો લઈ શકે એવો પુત્ર જોઈએ. તો યજ્ઞમાંથી 20 વર્ષનો પુત્ર સાક્ષાત ઉત્પન્ન થયો. એટલે આપણને લાગે કે ટેકનોલોજી શું છે, પણ ટેકનોલોજી ત્યારે પણ જોરદાર હતી. તમને ખ્યાલ હોય અમુક બીજા પ્રસંગો પણ, સુખદેવજી જ્યારે આવ્યા તો વર્ષો સુધી મારા પેટમાં રહ્યા હતા, કે જ્યાં સુધી મને ભગવાન વચન ના આપે કે હું આઈ વિલ બી ફ્રી ફ્રોમ ઓલ ડ્યુઆલિટીઝ, ત્યાં સુધી હું બહાર નહીં આવું. એટલે ઇટ હેપન્સ કે એમને 20 વર્ષનો પુત્ર લીધો, અને એમને વરદાન હતું કે આ પુત્ર દ્રોણાચાર્યનો વધ કરશે. અને છતાં પણ જ્યારે એને દ્રોણાચાર્ય પાસે જ ભણવા મૂક્યો તો દ્રોણાચાર્ય એને બધી જ શસ્ત્ર વિદ્યા શીખવાડી, ઇચ એન્ડ એવરીથિંગ. એ ઉદારતાનો સવાલ છે ને. એ વખતે એ બધું હતું કે ક્ષત્રિય હોય તો પોતાના જીવનને ખપાવતા એ વિચાર ના કરે, બ્રાહ્મણ હોય તો જ્ઞાન આપવા માટે શત્રુ આવ્યો હોય તો પણ એને જ્ઞાન આપે. એટલે એ રીતે એને આપી. પણ હવે દુર્યોધન એમને ટોણો મારે છે કે તમે જેને શીખવાડ્યું એ જ વ્યક્તિ હવે જુઓ કેવી જોરદાર સ્ટ્રેટેજી બનાવીને જબરજસ્ત આર્મી એને ઊભી કરી છે. એટલે તમે જુઓ, પોતાના ગુરુ પાસે આવે તો માણસને એક ભાવ હોવો જોઈએ, એક માન હોવું જોઈએ, રાઈટ? જેને તમને શીખવાડી છે આખી યુદ્ધ વિદ્યા, એની પાસે આવીને તમે કેવી રીતે વાત કરવી જોઈએ. અહીંયા જુઓ, એના આંખોના ભાવ જુઓ, એના મોં ઉપરનો ભય જુઓ, એ બધું આપણને બતાવે છે કે યોગ્ય જગ્યાએ નથી. સગોસોધાત રાષ્ટ્રાણામ વિર્દયાની વિદારત નભશ્ચ પૃથ્વીમ ચૈવ તુમુલો અભ્યનુનાદયન. આમ આકાશ અને પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિદીર્ણ કર્યા. એટલે પછી આ દુર્યોધન ભીષ્મ પિતામહ પાસે જાય છે. એ પણ એક મોટું કેરેક્ટર છે, અને એ તો વાત જ નથી કરતા, સીધો શંખ વગાડી દે છે. અને પછી અર્જુન અને શ્રી કૃષ્ણજી પોતાનો શંખ વગાડે છે, અને એમનો શંખ કેવો હોય છે? એકદમ દિવ્ય હોય છે. અને શંખ વાગતા જ જે ધૃતરાષ્ટ્રના પુત્રો જે હોય છે એમના હાજા ગગડી જાય છે. જે કહે છે ને, અમુક વાર અવાજ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમારા ઘરે કોઈ ચોરી કરવા આવે ને, તમે મોટેથી અવાજ કરો તો સામેનો માણસ પહેલા તો અવાજથી જ અડધો થઈ જાય, રાઈટ? એટલે સાઉન્ડ ઇઝ અ વેરી બિગ ઇફેક્ટિવ મીડિયા. સાઉન્ડ ઇફેક્ટ આજકાલ તો તમે મૂવીઝમાં જાઓ જોવા તો મેઇનલી એવું જુઓ કે કયા થિયેટરમાં સાઉન્ડ ઇફેક્ટ સારી છે, રાઈટ? તો એ રીતે આ વસ્તુ પણ જે શંખનો નાદ છે એ ભગવાને અને જે અર્જુને અને પાંડવોએ કર્યો એવો અદ્ભુત નાદ હતો કે કૌરવોના હાજા ગળી ગયા. હવે એ તો એક મોટામાં મોટું કારણ હતું કે આજે જે પહેલા જ યુદ્ધ થતા પહેલા જ જેનું ઉત્સાહ, જેનું મનોબળ બહુ જોરદાર હોય એ જીતવાનો તો શક્ય, એ તો નક્કી જ છે. એ ઉપરાંત બીજા શું કારણ હતા કે પાંડવો ધર્મની સાઈડ હતા, અને આ યુદ્ધ ધર્મ ક્ષેત્રમાં લડાતું હતું. તો જગ્યા એ પોઝિશનને મદદ કરે. ખબર છે, તમે પોલીસ સ્ટેશનની આજુબાજુ હો અને તમારો સમજો કોઈ પર્સ લઈને દોડે તો તમારામાં એક કોન્ફિડન્સ અલગ હોય કે બાજુમાં જ પોલીસ સ્ટેશન છે, કે એટલે પેલો વિચારે 10 વાર કે હમણાં નજીકમાં જ પોલીસ છે તો નહીં ઉપાડું. એવી રીતે ધર્મ ક્ષેત્રમાં જયારે યુદ્ધ લડાતું હોય તો સ્વાભાવિક છે કે ધર્મની સાઈડ જે હોય એને વધારે બેનિફિટ થાય, રાઈટ? તો એ એક પ્લસ પોઈન્ટ હતો પાંડવોને. બીજું, એમની ધ્વજા ઉપર હનુમાનજીનું ચિહ્ન હતું. હનુમાનજી જયારે રામજી લંકા ઉપર ચડાઈ કરી તો લંકા વિજયમાં મેઇન જે રોલ છે હનુમાનજીએ ભજવેલો. તો હનુમાનજી કપિધ્વજ બનીને એમના રથ ઉપર આવેલા અર્જુનના. બીજું કે અર્જુન પાસે ગાંડીવ હતું. ગાંડીવ એમને ઇન્દ્રએ આપેલું. અર્જુન જયારે સ્વર્ગમાં ગયો ત્યારે બધા યક્ષોને એકલે હાથે હરાઈ અને ઇન્દ્રાસન જે છે એમને રક્ષણ કર્યું હતું. એટલા માટે એમને ગાંડીવ આપેલું. કોઈનું અનમ્યુટ છે તો પ્લીઝ. બીજું કે મહાદેવજી એકવાર અર્જુનની પરીક્ષા લેવા આવેલા અને અર્જુનની સામે એક પારધી બનીને તૂટી પડ્યા અને જબરજસ્ત લડાઈ ચાલી. અને અર્જુનનું જ્યારે તીર પણ તૂટી ગયું તો અર્જુન ખાલી ખુલ્લા હાથે મહાદેવજી ઉપર ધસી ગયો અને મહાદેવજીની સાથે એવી સરસ લડાઈ કરી કે મહાદેવજી ખુશ થઈ ગયા અને એને પશુપતાસ્ત્ર આપ્યું. બીજું, દુર્યોધનના મોંમાંથી નીકળી જાય છે કે મારા મદરથી ત્યક્ત જીવિતા. આ હજારો લાખો લોકો મારા માટે જીવ આપવા તૈયાર છે. હવે એવું બોલવું શું કામ પડે? એવું બોલે એનો મતલબ કે લોકોનો જીવ જવાનો છે. બીજું, આ જયારે યુદ્ધ થયું ત્યારે મોક્ષદા એકાદશી હતી. એટલે ટાઈમ બી જવું જેને કહેવાય ને કે જોરદાર, એકદમ ઓપોર્ચ્યુન ટાઈમ, પરફેક્ટ ટાઈમ, રાઈટ? તો એ પાંડવોના ફેવરમાં હતી.
બીજું શ્રી કૃષ્ણ પોતે મોટામાં મોટું કારણ, માધવ એટલે લક્ષ્મીના પતિ, ભાગ્યના પતિ, ઐશ્વર્યના પતિ, એ પોતે જેની સાઈડ હોય એનો તો વિજય નક્કી જ હોય. અને ઋષિકેશ એમને કહેવાય છે ઇન્દ્રિયોના એ સ્વામી છે. તો અર્જુન જે છે એ 4 કારણ કહે છે કે જેના કારણે એને લડવું નથી. આ અધ્યાયમાં 4 કહેશે અને બીજા અધ્યાયમાં 5મું કારણ કહેશે. તો પહેલું કારણ એવું કહે છે કે મને કરુણા આવે છે કે આટલા બધા લોકો, મેં તમને કીધું 64 કરોડ લોકો, ઇન્ડિયાની અત્યારની વસ્તી આપણી ભારતની 135 કરોડ છે, 135 crores, ઓલમોસ્ટ હાફ ઓફ ધેટ, રાઈટ? તો એટલા બધા લોકોનું મૃત્યુ થયું હતું. અને એ વખતે તો આપણા જેવું ખાલી અગ્નિના શસ્ત્રો નહોતા, એ વખતે બાયોલોજીકલ વેપન્સ, કેમિકલ વેપન્સ અને જેને કહેવાય કે વાયુ અસ્ત્ર, જલ અસ્ત્ર, બધા જ અસ્ત્રો હતા. એટલે એને ખબર હતી કે જો યુદ્ધ થશે તો જબરજસ્ત વિનાશ થવાનો છે. એટલે એને ભગવાનનો જે ભક્ત હોય એમાં સ્વાભાવિક રીતે કરુણા હોય. સારો માણસ હોય ને એનામાં શક્તિ જરૂર હોય, શક્તિ ના હોય એ નહીં સમજવાનું. કરુણા હોય કે દયા હોય એટલે એવું નહીં સમજવાનું કે શક્તિ નથી. શક્તિ એનામાં એટલી હતી કે એને એકલાએ 3 વખત કૌરવોને હરાયેલા હતા. પણ એને કરુણા થાય છે કે આ બધા મરી જશે. મારા દાદા, હવે ભીષ્મ જે છે ને, એ તો એને એવું યાદ આવે છે કે હું જયારે નાનો હતો કાદવવાળા પગ લઈને હું દોડતો જતો હતો અને ભીષ્મજી તો એકદમ સફેદ વસ્ત્રો પહેરતા, તો મારા કાદવવાળા પગને પણ ધ્યાનમાં રાખ્યા વગર સીધો મને ખોળામાં લઈ લેતા અને હું એમની દાઢી ઉપર હાથ પસવારીને મને ખૂબ આનંદ આવતો હતો. તો એવા મારા દાદા છે, એમની સામે હું લડીને એમને કેમ મારી શકું? પછી ગુરુ દ્રોણ પાસે 100 કૌરવો અને 5 પાંડવો, આટલા બધા શિષ્યો હતા, પણ એમને અર્જુન સૌથી પ્રિય હતું કારણ કે અર્જુનનું કમિટમેન્ટ જબરજસ્ત હતું. અને એના કારણે એમને એવું જ્ઞાન અર્જુનને આપ્યું હતું કે જે બીજા કોઈને નહોતું આપ્યું. એમનો ખુદનો પુત્ર અશ્વત્થામા સાથે ભણતો હતો, તો બી બ્રહ્માસ્ત્ર ચલાવવાનું જ્ઞાન એમને બંનેને આપ્યું, અર્જુનને અને અશ્વત્થામાને. પણ બ્રહ્માસ્ત્ર પાછું ખેંચવાનું જ્ઞાન એમને ખાલી અર્જુનને જ આપેલું. એટલે હી વોઝ સો ક્લોઝ ટુ હિઝ હાર્ટ, તો એના કારણે એમને એટલી બધી પ્રેમ હતો. અને ભગવાન પણ ચાહતા હતા કે ગીતા બોલાય. એટલે જયારે અર્જુને એવું કીધું કે રથને 2 સેનાઓની વચ્ચે લઈ લો, તો ભગવાન સીધા દ્રોણ અને ભીષ્મની સામે જ રથને લઈને ઉભો રાખ્યા. અને એ જોઈને એને કરુણા આવી ગઈ. બીજું એને કીધું કે હું આખું સામ્રાજ્ય જીતું અને પછી મારી જોડે ભોગવવા માટે મારા પરિવારજનો જ ના હોય તો એનો શું આનંદ? હવે તમને એમ હોય કે તમારી જોડે તમને જેટલી સંપત્તિ જોઈતી હોય બધી મળી જાય. તમે માનો કે તમારે 5 કરોડ રૂપિયા જોઈએ છે, તમને 5 કરોડ રૂપિયા મળી ગયા, પણ તમારા સગાવાલા, તમારા મિત્રો કે જેની સાથે તમે આ સંપત્તિ બતાવી શકો, તમારું સામર્થ્ય બતાવી શકો, તમે સાથે ભોગવી શકો, બરાબર, તમારી શક્તિનો, તમારા સામર્થ્યનો, જેને કહેવાય કે એ લોકો પ્રભાવ જોઈને ખુશી પામે, એ લોકો જ ના હોય તો એનો શું આનંદ હોય, રાઈટ? એટલે અર્જુન કહે છે આ બધા મરી જાય તો મને પછી આ સામ્રાજ્યનો કોઈ આનંદ નથી. ત્રીજું એવું કહે છે કે આટલા બધા લોકો મરશે મારાથી તો મને એટલું પાપ લાગશે કે હું અનંત સમય સુધી નર્કમાં રહીશ. એટલે હી વોઝ એની રિલિજિયસ કોન્શિયસનેસ માઇન્ડેડ, કે ધર્મવાળા માનસિકતા વાળો હતો. એટલે કે આટલું બધું પાપ લાગશે. ચોથું એને એવું કીધું કે આટલા કરોડો લોકો મરી જશે તો પછી એના જે બાળકો હોય એને સાચું જ્ઞાન કોણ આપશે, રાઈટ? કારણ કે જ્યારે પુરુષ મરી જાય ફેમિલીમાં, પુરુષનું અવસાન થાય તો એના બાળકોને સાચું જ્ઞાન આપવા વાળું કોણ હોય? અને એ સમયમાં તો એવું પણ હતું કે પુરુષ જે હોય એ આશ્રમમાં જઈ અને 25 વર્ષ સુધી બ્રહ્મચર્ય આશ્રમ રહીને બધું શીખી લાવે અને વેદોનું ને બધું જ્ઞાન છે એ પોતાના ફેમિલીમાં બાળકોને, પત્નીને બધાને આપે. એટલે અર્જુને કીધું કે જો પુરુષ નહીં રહે તો એની પાછળ આખો સમાજ છે એ વર્ણસંકર થઈ જશે. સ્ત્રીઓની કોણ રક્ષા કરશે, બાળકોની કોણ રક્ષા કરશે? અને નવી જનરેશન, નવી જે પેઢી છે આખી વર્ણસંકર પેદા થશે અને સમાજમાં અવ્યવસ્થા ફેલાઈ જશે. એટલે બધાનો કારણ હું બનીશ તો મારે શું કામ એવું વિચારવું જોઈએ? અને છેલ્લું કીધું કે આ બધાના કારણે હવે તો હું ડિસિઝન જ નહીં લઈ શકતો, ભગવાન હવે હું શું કરું એમ. તો આ 4 કારણો જે છે એ આપણામાં બી હંમેશા હોય છે. આપણે પણ જીવનમાં હંમેશા કોઈ ને કોઈ ઈફ ને બટમાં સપડાયેલા હોઈએ છીએ કે આ કરવું કે ના કરવું, આ કરવું તો સારું કે પેલું કરવું તો સારું. આપણને હંમેશા ક્યારેક આપણે કંઈક કરતા હોઈએ તો એમ લાગે કે આ યોગ્ય છે કે અયોગ્ય છે, આનાથી મને આનંદ મળશે કે નહીં મળે, અરે ક્યારેક પાપ લાગશે તો. એટલે આવી બધી સિસ્ટમ આખી બગડી જાય. તો આ બધા જે પ્રોબ્લેમ્સ છે એ અર્જુનને જે થયા છે, કેમ થયા છે? અર્જુન તો ભગવાનનો અનન્ય ભક્ત હતો, એને આ બધું થવું જોઈએ નહીં, છતાં પણ એને કેમ થયું આ બધું? કારણ કે ભગવાને એને યોગ માયામાં નાખ્યો હતો. આપણે બધા મહામાયામાં છીએ પણ ભગવાન એમના ભક્તો ઉપર યોગ માયા નાખે. યોગ માયા નાખે એટલે સામાન્ય માણસ જેવું વર્તન કરે ને એના કારણે ગીતાજીનું આ પૃથ્વી ઉપર અવતરણ થયું ને આપણે 5000 વર્ષ પછી પણ આપણે તમે ને હું બેસી અને આ જે ગીતાનું જ્ઞાન છે એ લેવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આવી જ રીતે તમને ખ્યાલ હોય તો પરીક્ષિત મહારાજને જ્યારે સર્પદંશ થવાનો હતો ત્યારે એમને ભાગવતમનું અવતરણ થયું હતું. એ પણ
અર્જુનના પૌત્ર હતા, પુત્રના પુત્ર, અને એમને માધ્યમ બનાવીને ભાગવતમનું અવતરણ થયું. ભગીરથજીને માધ્યમ બનાવીને ભગવદ્ ગીતા શ્રી ગંગાજીનું અવતરણ થયું આ ધરાતલ પર. એવી રીતે ભગવાન પોતાના ભક્તને માધ્યમ બનાવી અને આખું જે જ્ઞાન હોય એ આપતા હોય છે. તો આના કારણે એને આ 4 પ્રશ્નો પૂછ્યા છે. આગળનું આપણે આવતીકાલે જોઈશું કે એ પ્રશ્નોમાંથી આખી ગીતા જે છે ને એ બીજા અધ્યાયમાં જ પૂરી થઈ જાય છે. ગીતાનો સાર જેને કહેવાય, આ 5 પ્રશ્નોના જવાબ ભગવાને બીજા અધ્યાયમાં આપી દીધા. અને પછી અર્જુનજી દયાળુ બની અને આપણા માટે એક પ્રશ્ન એવા સરસ પૂછે છે કે આપણું બધું જ્ઞાન યોગ શું છે, કર્મયોગ શું છે, ધ્યાન યોગ શું છે, બધું આપણને ક્લેરિટી અર્જુનજી આપી દેશે આ બધા પ્રશ્નો પૂછીને. અને આપણે જેમ મેં કહ્યું એમ એવું નથી વિચારવાનું કે અર્જુનજી બિહાઈ ગયા છે, રાઈટ. ભગવાન જે છે એમના ભક્તોને હંમેશા ભૂલવાડી દે કે યશોદા મૈયા જે છે એમને હંમેશા યોગ માયામાં રાખે, એટલે એમને એવું લાગે જ નહીં કે એમનો છોકરો ભગવાન છે. પેલા ગોકુળ વાળા બધા એવું કે આ તો આખો ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, એ તો ભગવાન લાગે છે. એટલે કે જવા દો ને કે એને હમણાં માકડું આવે ને તો કે બિહાઈને મારા ખોળામાં આવી જાય છે, કે એ તો કે એને નતો ઉપાડ્યો, પાછળ નંદ બાબા પેલી લાકડી લઈને ઉભા હતા ને એટલે ઉપડ્યો હતો, રાઈટ. એને એમની જોડે પેલા ગોપ બાળો હોય, ગોપ બાળોની સામે પણ ભગવાન હારી જાય અને પછી હારીને શરત મૂકી હોય કે ખભે ઉપાડીને લઈ જવાના, તો છેક વૃંદાવન સુધી ઉપાડીને લાવે ભગવાન. એટલે પેલાને એવું લાગે કે જો મારી સામે તો કનૈયો હારી ગયો, આમ તો કેટલાય રાક્ષસને મારે છે, ઘેર જઈને એની માને એવું. એટલે ભગવાન જે છે બધાને ભક્તોને આનંદ આપે ને એમને મહાન કરવા માટે આ યોગ માયા બિછાવે છે. તો આ રીતે આ પ્રથમ અધ્યાય છે, એમાં અર્જુનના 4 પ્રશ્ન છે અને 4 પ્રશ્નોના જવાબ ભગવાન, અને બીજો એક પ્રશ્ન 5મા બીજા અધ્યાયમાં ઉમેરાશે અને બધાના ભગવાન બીજા અધ્યાયમાં જવાબ આપશે. તો આ જે અધ્યાય છે એને આપણે મોટી અગર વહેંચવો હોય કે કયા આઈડિયાઝ હતા આમાં, તો સૌથી પહેલો પ્રશ્ન જે છે એ પહેલા જ પ્રશ્નમાં ધૃતરાષ્ટ્ર પૂછે છે. 2 થી 11મા શ્લોકની વચ્ચે દુર્યોધનનો ભય છે દેખાય કે હું બિહાઈ ગયો છું, દુર્યોધન એવું વિચારે છે. અને 12 થી 19 આટલા બધા શ્લોક, લગભગ સમજો કે 18 શ્લોકમાં ખાલી શંખ ફૂંકાવાની ઘટનાનું વર્ણન છે. અને દરેક વ્યક્તિના શંખનું અલગ અલગ નામ છે. ભગવાનના શંખનું નામ અલગ છે, કે અર્જુનના શંખનું નામ અલગ છે, અને બધા જ યુધિષ્ઠિર મહારાજ, પાંડવોના બીજા બધાનું અલગ અલગ નામ છે. અને એનું અહીંયા વર્ણન આવે છે. અને 20 થી 27મા શ્લોક સુધી અર્જુન જે છે એ આખી સેનાઓને જોવે છે બંને બાજુ, કે કોણ કોણ અહીંયા લડવા આવ્યું છે મારી સાથે. અને 28 થી 46 સુધીમાં અર્જુનનો જે ભાવ છે, આપણે પણ ઘણીવાર એવી પરિસ્થિતિમાં આવી જઈએ ને કે કશું આશાનું કિરણ જ નથી દેખાતું, કે હું જે કરવા આવ્યો છું એ જ ખોટું છે. આમ તો જુઓ, યુદ્ધના મેદાનમાં આવીને એવું કેવું કે યુદ્ધ નથી કરવું એ તો મૂર્ખામી કહેવાય, રાઈટ. આ તો ભગવાન હતા બાજુમાં, બાકી બીજા કોઈ તમારા મારા જેવા હોય તો ગુસ્સો આવે કે અરે ભાઈ અહીંયા સુધી લંબાયા, ખેંચાયા અને આટલા બધા લોકોને ભેગા કર્યા અને પછી કે હવે મારે લડવું નથી, એમ થોડું ચાલે. એટલે પણ ભગવાન જે છે એ આઈડિયલ ટીચર છે, બેસ્ટ જેને કહેવાય ને ગુરુ, બેસ્ટ ટીચર એ ભગવાન છે. આપણને ભાવ બધા આગળના અધ્યાયમાં ખબર પડશે. અદ્ભુત જેને કહેવાય કે શીખવા વાળું જ્ઞાન છે, કે કેમ ભગવાનના એ ગુણો ઇમ્પોર્ટન્ટ છે, બધું આપણને નેક્સ્ટ ચેપ્ટરમાં ખબર પડશે. તો આ રીતે આ જે પહેલો અધ્યાય છે એ અહીંયા પૂરો થાય છે. અને અર્જુનના 4 પ્રશ્ન છે, એ 4 પ્રશ્ન જે ઇમ્પોર્ટન્ટ છે એના કારણે ભગવાન હવે બીજા અધ્યાયમાં એનું જ્ઞાન આપશે. તો આ સાથે આ પહેલો અધ્યાય જે છે એ અહીંયા આગળ પૂર્ણ થાય છે. અને તમને બધાને મેં કીધું એ પ્રમાણે આપણે આ અધ્યાય પૂરો થાય એ પછી પ્રશ્ન જવાબ લઈ શકીશું થોડા બહુ. અને જે કહેવાય કે આવતીકાલે આપણે જેવી રીતે રોજ જે અડધો કલાક પહેલા ચાલુ થાય છે ગીતાના શ્લોકોનું પઠન, એના અનુવાદનું પઠન, પછી એક હરે કૃષ્ણ મહામંત્રની માળા થાય છે, અને પછી એક કીર્તન, પછી આ અધ્યાય ચાલુ થાય છે. તમને બધાને આ અધ્યાયની ક્વિઝ આવી જશે વોટ્સએપ ગ્રુપમાં. તમે એ ક્વિઝ એપ્લાય એમાં એટેન્ડ કરવાની છે તમારે. અને તમે જે ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્યથી જો 18 દિવસ તમે આમાં ટકીને પરફેક્ટ તમારા ઇન્વેસ્ટમેન્ટ કરશો 18 કલાકનું, તો એ મલ્ટીફોલ્ડ જેને કહેવાય કે ગ્રોથ હશે. હરે કૃષ્ણ. બિફોર વી સ્ટાર્ટ ક્વેશ્ચન આન્સર, આરતી જલ્પા માતાજી એક ભજન તમે જો કહી શકો તો આપણે એને સાંભળીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. મારી સ્ક્રીન શેર કરું છું પ્રભુજી. હા. હરે કૃષ્ણ. જય રાધા માધવ જય કુંજ બિહારી
जय राधा माधव जय कुंज बिहारी जय गोपी जन वल्लभ जय गिरिधर हारी जय गोपी जन वल्लभ जय गिरिधर हारी जय राधा माधव जय कुंज बिहारी यशोदानंदन ब्रज जन रंजन यशोदानंदन ब्रज जन रंजन जमुना तीर बनचारी जय राधा माधव जय कुंज बिहारी मुरली मनोहर करुणा सागर मुरली मनोहर करुणा सागर जय गोवर्धन हरि जय राधा माधव जय कुंज बिहारी हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. थैंक यू प्रभु जी हरे कृष्ण હૃદયસ્પર્શી ગીત હતું. હા માતાજી, જલ્પા માતાજી, હવે તમે પ્રશ્ન લઈ શકો છો. આપણે એવું પ્લાન કરીએ કે 10:15 સુધીના જે પ્રશ્નો હોય એ આપણે લઈ લઈએ. બીજા ચેટ બોક્સમાં હોય તો ખુશી માતાજી નોટ કરી શકે છે, અથવા આપણે કાલે બિફોર ચેપ્ટર પણ લઈ શકીએ છીએ. વોટ્સએપ, ઈમેલ થી પણ તમે મોકલી શકો છો. ગ્રુપમાં એ બંનેનો ડિટેલ મોકલી દેવામાં આવશે કે જેથી તમે અમુક પ્રશ્ન, કોઈને ઘણા બધા અગલી બેચોમાં પણ એવા હતા કે જે પ્રશ્ન ડાયરેક્ટ આવતા હતા અને 1 to 1 જેમને રિપ્લાય જોઈતો હોય એમને 1 to 1 પણ મળી શકે છે. તો યસ માતાજી, ઓવર ટુ યુ. જી તો એટલે પ્રભુજી એવું બી કરી શકીએ કે ચેટમાં એક ક્વેશ્ચન જે રેઝ હેન્ડ કરે ને એક ક્વેશ્ચન કોઈ ચેટમાં લખતું એવું, અથવા ખુશી માતા કરે તો એઝ યુ ફીલ કમ્ફર્ટેબલ. ઓલ રાઈટ. ઓકે. તો જેમને પ્રશ્ન હોય એ પોતાના હાથ ઉપર કરી શકે છે, હેન્ડ રેઝ કરી શકે છે. વારાફરતી જેમના આવતા જશે અમે એમને અનમ્યુટ કરતા જશું. તો કૃપયા કરી કોઈ પોતાને અનમ્યુટ ડાયરેક્ટ ના કરે. હેન્ડ રેઝ કર્યા પછી નામ કહીએ ત્યારે પ્રશ્ન બોલવા વિનંતી. આદિત્ય પ્રભુ, તમારો કોઈ પ્રશ્ન છે તો તમે અનમ્યુટ કરી શકો છો. ધન્યવાદ રાધા માતા. ધર્મેશ પ્રભુ, મારે સવાલ છે કે પાઠનું જે પઠન છે એ કેટલા વાગ્યાથી ચાલુ થશે? હા, આમ તો જનરલી અડધો કલાક પહેલા ચાલુ કરીએ છીએ 8:30, પણ કાલે 70 કરતા વધારે શ્લોક છે એટલે કાલે આપણે 8:15 ચાલુ કરી દેવું પડશે. તો તમે જોઈન થઈ શકો છો 8:15 વાગે. ઓકે. જી પ્રભુ, હરે કૃષ્ણ. સમય હોય, જેની પાસે પણ સમય હોય એ વહેલા આવી શકે છે અને એમાં જોઈન થઈ શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કેયુર પ્રભુજી, શું તમારે કઈ કહેવાનું છે? 8:15 હાજર થઈ જઈશું. હા હા, રાઈટ. ઓકે. રેડમી માતાજી, પ્રભુજીનો પ્રશ્ન છે ચેટમાં કે દૃષ્ટદ્યુમ્ન કોણ છે? ઓકે ઓકે. રેડમી નામ છે કે શું? નામ શું છે? આઈ ડોન્ટ નો. ઓકે. તો દ્રુપદ જે હતા એ રાજા હતા. દ્રુપદ રાજા હતા. એમના પુત્રનું નામ દૃષ્ટદ્યુમ્ન હતું. અને
હેલો. તો દૃષ્ટધુમ્ન જે છે એ જે છે એ યજ્ઞમાંથી ઉત્પન્ન થયેલા. સોરી ઇફ આઈ હેવ મિસ ઓફ ટંગ, પણ દૃષ્ટધુમ્ન જે છે એ યજ્ઞમાંથી ઉત્પન્ન થયેલા, અને દ્રૌપદી એ ભાઈ ને બેન બંને એક સાથે યજ્ઞમાંથી ઉત્પન્ન થયેલા, અને એમને એટલા માટે આશીર્વાદ સાથે આપવામાં આવેલા કે એમનો જે અપમાન હતું દ્રોણે કર્યું હતું એનો એ બદલો લઈ શકે, કારણ કે અધરવાઇઝ દ્રોણ વોઝ સો પાવરફુલ ના, it was so જેને કહેવાય કે માસ્ટર ઇન આર્ચરી એન્ડ ઓલ ધીસ ફાઇટિંગ ટેકનિક્સ, તો એટલા માટે એમનું ઉત્પન્ન કરવામાં આવેલા. તો દૃષ્ટધુમ્ન વોઝ સેનાપતિ, ઓર યુ કેન સે કે કર્નલ ઓફ પાંડવાઝ આર્મી, સેનાપતિ હતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જિજ્ઞેશ પ્રભુજી, તમારો સવાલ છે કે શ્લોક પઠન માટે હમણાં થોડી વાર પહેલા જ પ્રભુજીએ જણાવ્યું કે 8:30 ની આસપાસ શ્લોક પઠન શરૂ થઈ જાય છે, તો તમે ત્યારે જોડાઈ શકો છો. પરેશ પ્રભુજી, તમારો પ્રશ્ન છે, તમે અનમ્યુટ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ. મારો ક્વેશ્ચન એ છે કે આપણું ટાઈમિંગ 9 વાગ્યાનું છે, બટ હવે આ 8:30 એટલે ધીસ વિલ બી ડેલી બેઝ પર છે કે પછી આ કાલના દિવસ માટે 8:30 નો ટાઈમ છે? હા, એટલે જેવી રીતે જલ્પા માતાજી કેન આન્સર આઈ થિંક. પ્રભુજી, આપણો પ્રવચનનો સમય તો 9 વાગ્યાનો જ રહેશે, પણ એ પહેલા આપણે અમુક એક્ટિવિટીઝ કરીએ છીએ થોડું વાતાવરણને શુદ્ધ કરવા માટે, ઓસ્પિશિયસ બનાવવા માટે. તો આપણે પહેલા શ્લોક પઠન, જે ચેપ્ટરનું આપણું પ્રવચન હોય એનું શ્લોક પઠન કરીએ છીએ અને એમના અનુવાદો વાંચીએ છીએ, અને ત્યારબાદ કીર્તન અને એક માળા કરતા હોઈએ છીએ. તો એના માટે આપણને અડધો કલાકથી 35 મિનિટનો સમય લાગતો હોય છે. એટલે જે ભક્તજનોને જોડાવવું હોય એ લોકો ચોક્કસ જોડાઈ શકે છે. 8:30 મેન્ડેટરી નથી, કમ્પલસરી નથી, પણ આવો તો વેલકમ. પણ પ્રવચન 9 વાગે શરૂ થશે. હા, તો પ્રવચન તમે આપો છો, અને આપણે જ્યાં પેલા શ્લોક બનાવી પછી એનો અનુવાદ હોય એ પણ સમજવા જેવું હોય છે, બરાબર છે? 9 વાગ્યા પછી એ રિપીટ નથી થતું, રાઈટ? 9 વાગ્યા પછી પ્રભુજી આખું ડિટેલિંગ પ્રભુજી સમજાવે છે. દરેક ચેપ્ટરનું મહાત્મ્ય, એમના શ્લોક, અમુક સિલેક્ટેડ શ્લોક હોય છે. આપણે જ્યારે પઠન કરીએ છીએ ત્યારે દરેક શ્લોક પઠન કરીએ અને અનુવાદ કરીએ, પણ જ્યારે આ ચેપ્ટર આપણે ભણીએ છીએ ત્યારે અમુક એના સિલેક્ટેડ શ્લોક લેવામાં આવેલા છે, ઇમ્પોર્ટન્ટ શ્લોક, અને એમના વિશે ચર્ચા કરીએ છીએ. જેવું આજે તમે જોયું હશે કે પ્રભુજીએ શ્લોક વાંચ્યા અને પછી એમનું અનુવાદ સાથે એમનું ડિટેલિંગ સમજાવ્યું. તો એ શ્લોકો તો ચેપ્ટરમાં આવી જ જાય છે જ્યારે પ્રવચન આવે છે ત્યારે. ઓકે. આજે પણ 9 વાગે ચાલુ થઈ ગયું કે 8:30 ચાલુ થઈ ગયું આજે પણ? 9 વાગે. એટલે શ્લોક પઠન તો 8:30 ચાલુ થઈ ગયેલું, પ્રવચન 9 વાગે ચાલુ. ઓકે મેમ, અને બીજું એક ચીજ જાણવી છે કે મારા એક ફ્રેન્ડ છે, એમણે કંઈક ઇંગ્લિશમાં જે જોઈન કરે છે ને, હિન્દી વર્ઝન, બરોબર છે? તો એમને એકચ્યુઅલી એ લોકોએ એક પીડીએફ ફાઇલ મોકલી હતી કે જેની અંદર બધા શ્લોક જે છે અને એનો અનુવાદ સાથે એક 28 પેજ કે 23 પેજની કંઈક સ્વાધ્યાય 1, પછી બીજા દિવસે બીજું, એવી રીતે કરીને કંઈક એ લોકો મોકલાવે છે. તો they are telling that you will be at least એના થ્રુ તમે જઈ શકો, રીડ કરી શકો, તો it will be good for you, એટલે બેટર અન્ડરસ્ટેન્ડિંગ થઈ શકે તમારું. તો એવું તમે બી મોકલાવો છો વોટ્સએપ થ્રી કે કેવું છે? પ્રભુજી, ધર્મેશ પ્રભુ, હા, એટલે વી હેવ શ્લોકાસ ઇન હિન્દી એન્ડ ઇંગ્લિશ. ગુજરાતી ટ્રાન્સલેશન નથી આપણી પાસે, પણ હિન્દી આપણે સર્ક્યુલેટ કરી શકીએ છીએ. ગુડ આઈડિયા, થેન્ક્સ ફોર ફીડબેક. વી વિલ ગેટ ઇટ, બરાબર, અને ગ્રુપમાં સર્ક્યુલેટ કરવાનું આપણે આયોજન કરીશું. થેન્ક યુ ફોર ધ ઇનપુટ. કોણ બોલો છો? પરેશ પ્રભુ બોલતા. હેલો પરેશ પ્રભુ, થેન્ક યુ, ગુડ ઇનપુટ. આપણે આ કરીશું. બસ લાસ્ટ ક્વેશ્ચન સર, કે એમને જે મારા બીજા વર્ઝનમાં મારા ફ્રેન્ડે કર્યું હતું, એમને આખી ભગવદ ગીતા 800 પેજની કંઈક છે, એ લોકો એમ બી પીડીએફ ફાઇલ મોકલી દીધું. ગુજરાતીમાં આપણને મળે ખરી ભગવદ ગીતાની કોપી ખરી? ના પ્રભુજી, ગુજરાતીની જે છે પીડીએફ ફાઇલ એ નેટ પર અવેલેબલ નથી. હિન્દી અને ઇંગ્લિશ જે છે એ તમને હિન્દીની લિંક ગ્રુપમાં મોકલી દેવામાં આવશે. તો જેને સોફ્ટ કોપી વાંચવાનો અનુભવ હોય વાંચી શકે છે. મોટા ભાગે તો પણ જો ખરેખર તમારે ગીતાને જેને કહેવાય કે એની સાથે આપણે ભગવાનના વાક્યો સાથે સંબંધ બાંધવો હોય તો હાર્ડ કોપી બેસ્ટ છે. એટલે સોફ્ટ કોપી તો કેવું રિસર્ચ કરવું હોય, R&D કરવું હોય, કોઈ શબ્દ શોધવો હોય કે એવું કંઈ કરવું હોય, એના માટે સોફ્ટ કોપી ઇઝી છે. બાકી અધરવાઇઝ એને વાંચવા માટે, આત્મસાત કરવા માટે હાર્ડ કોપી જરૂરી છે. પણ હિન્દીની લિંક જે છે એ ગ્રુપમાં મૂકી શકાશે.
ખુશી માતા તમે આ નોટ કરી લેજો તો તમે આ અને શકો છો. પ્રભુજી ખુશી માતાજીને જરા કો-હોસ્ટ બનાવી દેજો. બનાવી દીધા એમને. ઓકે. અને એક પ્રશ્ન ચેટમાં કેયુર પ્રભુજીનો છે. એમણે પૂછ્યું છે કે ભગવાને અર્જુનને જ કેમ સિલેક્ટ કર્યા અને બીજા કોઈને કેમ નહીં? વેરી ગુડ ક્વેશ્ચન કેયુર પ્રભુ. સો વાય અર્જુન ઓનલી, રાઈટ? વાય નોટ સમબડી એલ્સ? એક તો અર્જુનમાં છે ને સુરવીરતા જેને કહેવાય કે સામર્થ્ય તો હતું જ, પણ બીજો એનામાં એક ગુણ હતો કે જે હી વોઝ વેરી વેરી કમિટેડ પર્સન. કમિટમેન્ટ ખબર છે ને? કમિટમેન્ટ એટલે દાખલા તરીકે અત્યારે 500 વોલેન્ટિયર્સ છે, મેં તમને વાત કરી એ પ્રમાણે બધા પોતપોતાના કામમાં પોતપોતાના વ્યવસાયમાં ખૂબ બિઝી છે. અમુક તો હાઉસવાઈફ વર્કિંગ લેડીઝ ને એવા પણ છે, અને છતાં પણ જેને કહેવાય કે એકદમ સજાગતાથી આ કાર્યમાં, કારણ કે એમનું કમિટમેન્ટ છે, એ જેવું કામ આવે ફટાફટ પતાવી દે. અહીંયા આગળ બી ઘણા બધા વોલેન્ટિયર્સ છે, તો એ લોકો પોતાના સમય પોતાની શક્તિને એટલા માટે આપે છે કે એમનું કમિટમેન્ટ છે. તો અર્જુનનું ભગવાન પ્રત્યેનું કમિટમેન્ટ બહુ જબરજસ્ત હતું. જેવી રીતે રામજીએ હનુમાનજીને સિલેક્ટ કર્યા કે એમને એમના દ્વારા એમને આખું પેલું જે કહેવાય લંકા દહન કરાવ્યું અને લંકાની ઉપર જીત મેળવી. ભગવાન પોતે અર્જુને બી એવું કીધું છે કે તમે ધારો તો એક ક્ષણમાં તમે આખી સેનાને મારી શકો છો, પણ તમે મને જેને કહેવાય માધ્યમ બનાવો છો. ભગવાન આગળ કહેશે ગીતામાં, નિમિત્ત માત્ર ભવસવ્ય સાચી, એટલે તું નિમિત્ત બન, બાકી આ બધા તો મેં મારી જ દીધા છે. એટલે એવી રીતે ભગવાન પોતાનો ખાસ માણસ હોય ને એને યશ અપાવવા માટે એમને બહુ જ ગમે. હી લાઇક્સ વેરી મચ. એમના ભક્તની ખ્યાતિ વધે, એના ભક્તનું સામર્થ્ય વધે, એ એમને બહુ જ આનંદ આપે. એટલા માટે એમને જે સૌથી નજીકમાં નજીક હતા એમના, એ અર્જુનજી હતા. એમનામાં સૌથી વધારે કમિટમેન્ટ હતું ભગવાન પ્રત્યે. એટલા માટે ભગવાને એમને સિલેક્ટ કર્યા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બીજા તો કોઈ પ્રશ્ન નથી. બીજા કોઈને કોઈ પ્રશ્ન હોય તો હાથ હેન્ડ રેઝ કરી શકો છો. ઓકે. ચેટમાં કોઈ પ્રશ્નો દેખાય છે? ચેટમાં બી કોઈ પ્રશ્ન નથી પ્રભુજી, બધા આવી ગયા. એક મિનિટ. કોઈ એવું કહે છે કે વોટ્સએપ ગ્રુપમાં એડ થવું હોય તો? એ ખુશી માતાજી એમની સાથે વાત કરી રહ્યા છે, આઈ ગેસ. અચ્છા, ઓકે. તો એ બધા જે ટેકનિકલ ઇશ્યુઝ છે એ લોકો સી કેન ટેક. છતાં બી કોઈને બી વોટ્સએપ ગ્રુપમાં એડ થવું હોય તો વિનંતી કરશું કે અમે લિંક આપી દઈએ છીએ ચેટમાં. એ લિંક દ્વારા રજીસ્ટ્રેશન કરીને વોટ્સએપ ગ્રુપમાં એડ થશો તો ઓફિશિયલ એન્ટ્રી બી થશે, અને એનાથી તમને લોકોને ક્વિઝના આન્સર્સ ને એ બધું આપવાનું બી સરળ રહેશે. તો વી રિક્વેસ્ટ કે બધા રજીસ્ટ્રેશનની લિંકથી જોઈન થાય. વિન્ડોઝ પ્રભુજી કે માતાજીનો હાથ ઉપર થયો છે, એમનો ક્વેશ્ચન છે. યસ, વિન્ડોઝ. નમસ્કાર પ્રભુજી. નમસ્કાર. તમારું નામ શું છે? મારું નામ દીપક છે. ઓકે દીપકભાઈ, ક્યાંથી બોલો છો? હેલો. હા, હરે કૃષ્ણ દીપક પ્રભુ, બોલો. અમદાવાદ થી બોલું છું. યસ. હવે મારે એ પૂછવું છે કે મારે ગીતા, શ્રીમદ ભગવદ ગીતા વાંચવાનું બહુ પહેલાથી ઈચ્છા હતી, બરાબર? હજુ સુધી જો કે મેં વાંચી નથી, પણ આપણે જે ઇસ્કોન માંથી જે આપણે ભગવદ ગીતા મળે છે મૂળ સ્વરૂપમાં, બરાબર, એ કેટલી લગભગ 600 થી 700 પન્નાની છે, બરાબર છે? અને એ જ વસ્તુ આપણે લગભગ કેટલા 100 કે 150 પત્તાની પણ હોય છે, બરાબર છે? તો જે આપણે જે ઇસ્કોન માંથી જે મળે છે, બરાબર છે, એમાં વિસ્તૃતમાં શું છે? યસ, વેરી ગુડ ક્વેશ્ચન. તમારો ખૂબ ખૂબ આભાર આ પ્રશ્ન કરવા માટે દીપકભાઈ, કારણ કે આ જેને કહેવાય ને કે બહુ જ મહત્વનો પ્રશ્ન છે આપણા બધા માટે, કે 5 રૂપિયામાં પણ ગીતા બજારમાં મળતી હોય છે, અને એટલું બધું અપભ્રંશ કરી નાખ્યું છે ને ગીતાના મતલબનું, કે જેને કહેવાય કે લોકોને નાસ્તિક બનાવી દીધા છે એમ ગીતા પ્રત્યે. કર્મ ન કરવું કે કર્મના ફળની આશા ન રાખવી, એટલે એ બધા જે કોન્સેપ્ટ છે ને એના કારણે આખો સમાજ જે છે એ કર્તવ્યહીન સમાજ બની જાય છે. અને એના કારણે જે યુવાનો છે કે જેની યંગ જનરેશન છે એને એવું લાગે કે આ રેગ્યુલર આપણું જે કામ હોય છે એની સાથે આ મેચ નથી થતું એમ. ગીતાને હાઉ ટુ યુઝ ઇન પ્રેક્ટિકલ લાઈફ, એટલા માટે લોકો કનેક્ટ નથી થતા. ગલત મતલબ આવી ગયો ને. પેલો એક પોસ્ટર બનીને ગીતા પ્રેસ ગોરખપુરનું ફરતું હતું, રાઈટ, કે કર્મફળમાં તારો અધિકાર નથી, તું એની આશા ન રાખીશ, અને
એમ જ. પણ ધેટ ઇઝ નોટ ધ ફેક્ટ. આપણે બધા કામ કરીએ છીએ, વિદ્યાર્થી ભણતો હોય છે તો શેના માટે ભણે છે? રિઝલ્ટ માટે ભણે છે ને. રિઝલ્ટ માટે. ભગવાન એવું નથી કહેતા કે તમે કશું જેને કહેવાય કે ગોલ વગર કામ કરો. ગોલ વગર કામ કરીશું, એક આપણી સામે ઓબ્જેક્ટિવ નહીં હોય, આપણી સામે એક પર્પસ, પછી આપણને એના પ્રત્યેની જે આપણે મોટિવેશનલ છે ને એ જતો રહે. એટલે એટલા માટે ભગવદ્ ગીતા મૂળ રૂપે પ્રભુપાદે લખવી પડી. અને એમને એવું કહેવું પડ્યું કે ભાઈ બીજા બધાએ જે ભગવદ્ ગીતા લખીને એમાંથી એમને કૃષ્ણને બહાર કાઢી નાખ્યા અને પોતાના માઇન્ડમાં જે આવે ને એ લખી ગયા અંદર. એટલે કોઈ એમ કે ભાઈ 5 પાંડવો, તો ઘણા લોકોએ એના ઉપર ભગવદ્ ગીતા લખીને એમાં એવું લખ્યું 5 પાંડવો નહીં, આપણે એવું સમજવાનું કે આપણી 5 ઇન્દ્રિયો છે. એટલે આવી રીતે આવું જાત જાતનું મન ઘડંત બધું ફિટ કરી દીધું અંદર. અને કૃષ્ણને એવું વિચાર્યું, એવું લખે છે કે કૃષ્ણ તો કે ખાલી એક કાલ્પનિક પાત્ર છે. એવી રીતે કૃષ્ણને હટાવી દીધા, કૃષ્ણને મારી નાખ્યા અને પછી એમની ભગવદ્ ગીતાનો પોતાના મન ફાવે, પોતાના મતલબ પ્રમાણેનો મતલબ કાઢીને લખી દીધો. એટલે કંઈ પણ ખોટું વાંચીશું આપણે તો એ એવું છે કે આપણે કોઈ એવી વસ્તુ ખાઈએ કે જે પોઈઝનસ હોઈ શકે આપણા માટે. એટલા માટે આ જે પ્રભુપાદે લખી, એ પ્રભુપાદ જે છે એ 32મા ગુરુ છે. કૃષ્ણથી જે જ્ઞાન આપવામાં આવ્યું છે એ ધીમે ધીમે નીચે આવ્યું તો એ શૃંખલામાં, એ કડીમાં, એ ચેનમાં 32મા છે. એટલે એઝ ઇટ ઇઝ જે પ્યોર છે, પ્યોરમાં પ્યોર એ જ વસ્તુ આપણને મૂળ રૂપે ભગવદ્ ગીતામાંથી મળે છે. બીજી કોઈ આપણે ભગવદ્ ગીતા પકડીએ તો એના જે મતલબો એ જે લખવા વાળો હોય એને પોતાના મનના મતલબો અંદર નાખી દીધા હોય. એટલે આપણા માટે દવાના જેમ નહીં, પણ એ આપણા માટે પોઈઝનની જેમ કામ કરે છે, ઝેરની જેમ કામ કરે છે. એટલા માટે ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે. ચૈતન્ય મહાપ્રભુ એ છે કે જે કૃષ્ણજી ફરીથી 500 વર્ષ પહેલા અવતાર લઈને આવ્યા, કે આખું જે ભક્તિ યોગ છે જે એને પાછું રિવાઇવ કરવા માટે. એકચ્યુઅલી બૌદ્ધો આવ્યા અને બૌદ્ધ ભગવાન જ્યારે આવ્યા ત્યારે બહુ જ આપણા ભારત દેશમાં સંહાર ચાલી રહ્યો હતો. યજ્ઞોના નામે બહુ બલિ ચડતા હતા અને જેના કારણે બહુ જ જેને કહેવાય હિંસા થતી હતી. એટલે એને બંધ કરવા માટે ભગવાને બુદ્ધ રૂપે અવતાર લઈ અને કીધું વેદોને બધા નાખી દો. એટલે આખો જે ધર્મ હતો, જે વૃંદાવન ધામ, બધું જ જમીન દોષ થઈ ગયું. અને એના પછી શંકરાચાર્ય આવે છે, પાછો ધર્મ પાછો લાવે છે, પણ એ અદ્વૈતવાદ લઈને આવે છે. એટલે એમને પણ લોકોને થોડા ઘણા જેને કહેવાય કે નોટ ઓન એક્ઝેક્ટ પોઈન્ટ લાવી શકે. અને પણ પછી ચૈતન્ય મહાપ્રભુ આવે છે ને એ સાક્ષાત કૃષ્ણ અને રાધાનો જેને કહેવાય કે સમન્વય થયેલો અવતાર છે. અને એ એવું કહે છે કે માયાવાદી ભાષ્ય સુનીલે હોય સત્યાનાશ. એટલે ભગવદ્ ગીતા જ, પણ જો તમે માયાવાદી એટલે કે એવા લોકોની તમે વાંચો કે જેમાં ભક્તિ ના હોય, એનો ભાવ ના હોય, પરંપરામાં ના આવ્યા હોય, તો એનાથી સત્યાનાશ થાય. એટલા માટે બીજી કોઈ ગીતા વાંચવી નહીં અને જે મૂળ રૂપે ગીતા છે યથારૂપ એ જ વાંચવી જોઈએ. હરે કૃષ્ણ. થોડો લાંબો રિપ્લાય હતો પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ અને જરૂરી. બીજો એક પ્રશ્ન કે વાંચવી અને સાંભળવી, બરાબર. અમુક લોકો એવું કરતા હોય છે કે ચલો આપણે સાંભળી લઈએ, યુટ્યુબ ઉપર હોય છે કે ભાઈ આખા વિધિન 1 hour આખો સારાંશ તમને મળી જાય, બરાબર છે. આ તો તમને જસ્ટ માર તો વાંચવી જ છે, પણ હું તમને ખાલી પૂછવા માંગુ છું કે એવું એ પણ યુટ્યુબ ઉપર છે કે 1 કલાકમાં આખી ભાગવત ગીતા તમને સમજાવે એમ. તો વાંચવી સારી કે સાંભળવી સારી, અને એ બંનેનો ડિફરન્સ શું મગજ ઉપર જે પડે, માઇન્ડ ઉપર? બહુ સરસ પ્રશ્ન છે તમારો. તમે મને ખરેખર એવું લાગે છે કે ભગવાને જે કહેવાય ને કે પેલા ચર્નિંગ પ્રોસેસમાંથી તમે કાઢો ને બટર, એવી રીતે નીકળે એવા પ્રશ્ન છે. એકચ્યુઅલી તમે જુઓ કે બુક જે છે એ હંમેશા ઇમ્પોર્ટન્ટ હોય છે, પણ અને બુક વાંચીને કોઈ ડોક્ટર, એન્જિનિયર બનતા નથી. નહીં તો કોઈ કોલેજ ના જાય, રાઈટ? કે ઘરે જ બુક આપી દો તો ઘરે જ પોતે વાંચીને ડોક્ટરની ડિગ્રી આપી દો, ના ચાલે. શું કામ સ્કૂલમાં કે કોલેજમાં જવું પડે, રાઈટ? અને બુક લખવા વાળા હોય એ હંમેશા જે કહેવાય કે સૌથી વધારે નોલેજેબલ ને ઇન્ફોર્મેટિવ હોય. પણ સાંભળવાનું મહત્વ શું છે કે એ આપણને આપણા જેને કહેવાય કે ઉપયોગી, આપણા લેવલમાં અને આપણી અનુકૂળતા રૂપે આપણે એને સમજી શકીએ. એટલા માટે સાંભળવાનું મહત્વ છે. અને તમે આ તો આપણે ફર્સ્ટ લેવલનું ડિસ્કશન છે. જે સેકન્ડ લેવલ, થર્ડ લેવલનું ડિસ્કશન જે અમારું ચાલતું હોય છે, તો એમાં એક બીજો પોઈન્ટ આવે છે કે માયા છે. માયા એટલે જેને કહેવાય કે ભૌતિક શક્તિ, એ આંખ દ્વારા મનમાં પ્રવેશે છે. જ્યારે ભગવાનનું જે જ્ઞાન છે, ભક્તિનું જ્ઞાન છે, એ કાન દ્વારા, ઇટ ઇઝ અ સાયન્સ, ઇટ ઇઝ નોટ એની અધર નોલેજ, ઇટ્સ અ સાયન્સ. એ કાનથી પ્રવેશીને હૃદય સુધી પહોંચે છે. એટલે કૃષ્ણજી જે છે એ આપણા કર્ણ દ્વારા પ્રવેશીને આપણા હૃદયમાં પહોંચે છે. એટલા માટે એનું ખૂબ મહત્વ છે. અને સોર્સ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. યુટ્યુબ ઉપર હજારો
જેને કહેવાય વિડીયોઝ પડ્યા હોય છે, એટલે ગમે તે સાંભળીને આપણે જેવી રીતે ચૈતન્ય મહાપ્રભુએ કીધું સત્યાનાશ નોતરવો જોઈએ નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે છેલ્લો એક પ્રશ્ન, સોરી ટાઈમ થઈ ગયો. આમાં શું છે કે બીજાનો પ્રશ્ન હોય તો પણ લેવા જરૂરી છે. હા હા ચલો કાલે તો વાંધો નહીં. ઓકે. યસ યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દક્ષા માતાજીનો પ્રશ્ન છે પ્રભુજી ચેટમાં કે અર્જુનના જે પુત્રો હતો એ કૌરવની તરફ હતા, એવો પ્રશ્ન છે. એવો પ્રશ્ન ક્યાંથી આવ્યો? રેડમી એટલે આ મારામાં મતલબ તમને બી કદાચ આવ્યો જ હશે, કારણ કે આ ડાયરેક્ટ મેસેજ આવ્યો છે મારી પાસે. અર્જુનના પુત્રો કૌરવ પક્ષ તરફ હતા એવો. માતાજી એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આ સાસ બહુની સિરિયલ વાળાએ જ્યારે આ મહાભારતની સિરિયલ બનાવીને આ બધી રામાયણની સિરિયલ બનાવીને તો આખા જેને કહેવાય ને કે જ્ઞાનની પથારી ફેરવી નાખી અમને. એટલે એટલું બધું મીઠું મરચું નાખે ને ભભરાઈને વાતો કરે ને, એટલે તમને ટેસ્ટી બનાવવા માટે ગમે તેવું પુલાવ બનાવીને આપી દે. તો વી હેવ ટુ બી વેરી કેરફુલ કે આપણે ક્યાંથી સાંભળી રહ્યા છીએ, કયા સ્તોત્રમાંથી લઈ રહ્યા છીએ. એટલે આવું આડું અવળું જે કંઈ પણ હોય એ આપણે સ્વીકાર્યા વગર અને આપણા પેલા જેને કહેવાય ને કે તાજવામાં તોલ્યા વગર એને એક્સેપ્ટ નહીં કરી લેવાનું. આપણે પોતે એવું હોય તો વાંચવાનું, મહાભારત વાંચવાનું. કે આઈ થિંક સૌથી ઇમ્પોર્ટન્ટ તો છે ભગવદ્ ગીતા. આપણે અત્યારે ભગવદ્ ગીતા માટે ભેગા થયા છીએ, તો વી શુડ રીડ ભગવદ્ ગીતા, વી શુડ અન્ડરસ્ટેન્ડ ભગવદ્ ગીતા. અને આવું કંઈક મારા ધ્યાનમાં તો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. આજના પ્રશ્નો આઈ થિંક પૂરા થઈ ગયા છે. બહુ સરસ. સો વી આર ડન વિથ ઇટ. બધાના પ્રશ્નો કાલે પણ તમારે કોઈ પ્રશ્નો હોય તો તમે પૂછી શકો છો, અને ચેટમાં પણ લખી શકો છો, વોટ્સએપ કરી શકો છો, ઈમેલ કરી શકો છો. બધા જ ઓપ્શન ઓપન રાખવામાં આવ્યા છે. અને બધાને ફરીથી એકવાર વિનંતી છે કે તમે એક ઉત્સાહ બનાવો, એક ધૈર્ય બનાવો અને એક નિશ્ચય બનાવો. બધું એવું ના હોય કે તમને તરત ખબર પડી જાય, તરત અંદર ઉતરી જાય. ઇટ ઇઝ નોટ પોસિબલ. પણ યસ, તમે જો કન્સિસ્ટન્ટ રહો ને, દાખલા તરીકે પેલી મેચમાં આવે છે ને કે ટફ ઓવર્સ હોય, અમુક 4-5 ટફ ઓવર્સ કાઢી નાખે બેટ્સમેન, તો પછી જ્યારે પેલી ઇઝી બોલરની બોલિંગ આવે તો હી કેન મેક ગુડ રન્સ, રાઈટ? તો એવી રીતે વી હેવ ટુ બી વેરી વેરી પેશન્ટ. આ વસ્તુ એવી છે, આ જ્ઞાન એવું છે, ધીમે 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 આપણા અંદર ઉતરે અને ચમત્કાર કરી નાખે. આપણા જીવનના બધા જ જવાબો એમાં મળે. એટલા માટે એક નવો ઉત્સાહ બનાવીને દરરોજ આમાં આવવાનું. ક્વિઝ આવે, ક્વિઝ એટેન્ડ કરવાની, અને તરત જ ક્વિઝ જેને કહેવાય કે સેમ ડે એટેન્ડ કરો તો બધું ભેગું ના થાય અને તમને આજનું આજે બધું યાદ હોય. એટલે એ પણ કરવું જરૂરી છે. તમે નોટ્સ પણ બનાવી શકો છો. અને જેને પણ વોલેન્ટિયરિંગ સર્વિસ કરવી હોય, કારણ કે બહુ બધી જાતની વોલેન્ટિયરિંગ સર્વિસ છે. એડમિનની સર્વિસ છે, ટ્રાન્સલેશનની સર્વિસ છે, પ્રૂફ રીડિંગની સર્વિસ છે, અને બધી અલગ અલગ બેચોમાં અલગ અલગ સર્વિસીસ છે. તો જેને બી કરવી હોય, કારણ કે 3 વસ્તુ ઉપર આપણું જ્ઞાન ટકેલું છે. એક છે સાધના, આપણે પોતે કેટલી સાધના કરીએ છીએ. બીજો છે સત્સંગ, કે આપણે કેટલા સારા માણસોના કોન્ટેક્ટમાં આવીએ છીએ. જેટલા સારા માણસોના, જેટલા જેને કહેવાય કે ડેવોટીઝના કોન્ટેક્ટમાં આવો, એટલી આપણી કેપેસિટી વધે નોલેજ એક્સેપ્ટ કરવાની. અને ત્રીજું છે સેવા. એટલે સેવા જે છે એ તમે કોઈ પણ રીતની આપી શકો, બરાબર? શરીરથી જે સેવા આપો, ટાઈમની સેવા આપો, તો એ જે ટાઈમની સેવા છે એ તમે આપો તો એનાથી તમારી રિસેપ્ટિવિટી વધે. એટલા માટે વિનંતી છે, જેને પણ ઇન્ટરેસ્ટ હોય એ એડમિન્સનો કોન્ટેક્ટ કરે તો એ વોલેન્ટિયરિંગ સર્વિસ પણ કરી શકે એમ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Okay, so હરે કૃષ્ણ. we can end it here. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ પ્રભુજી. આભાર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી.